તો આઈ વુડ સે કે જેમ અભિષેક જઈને નવી દિશા બતાવી ઇન્ડસ્ટ્રીને, છેલ્લો દિવસે દશા બદલી નાખી ઇન્ડસ્ટ્રીની. હવે અચાનક જ બચ્ચન સરની એન્ટ્રીથી 11 વાગે જેવા આવ્યા અને બધા જ સાયલન્ટ, પિન ડ્રોપ સાયલન્સ ઓન ધ ફ્લોર. કોઈ બોલે નહીં, કોઈ હલે નહીં. સેટ ઓફ પીપલનું એક બંચ છે વિચ ઇઝ વર્કિંગ. હજી એને મોટું કરવાની જરૂર છે. એટલે જેવી સ્ક્રિપ્ટ આવે તરત એવું ખ્યાલ આવે કે આ કોણ ડિરેક્ટ કરી શકશે, તો ઇમિડિયેટ એ પ્લાનિંગ કરવું પડે કે આમાં કયા કયા એક્ટર્સ મને દેખાઈ રહ્યા છે, આ કયું યુનિવર્સ દેખાઈ રહ્યું છે, આ યુનિવર્સ વેધર ઇટ વિલ બી એક્સેપ્ટેડ બાય ધ ઓડિયન્સ ઓર નોટ, આનું બજેટ કેટલું જઈ રહ્યું છે મેકિંગનું, આની અંદર કયા કયા યુએસપીસ છે કે જેને હું પ્રમોટ કરી શકીશ, અને એ પ્રમોટ કરવા માટે મારે કેટલું ફંડિંગ જોઈશે, તો ઓવરઓલ કેશ ફ્લો મારે કેટલો જોઈશે, કેટલા ટાઈમ પીરિયડની અંદર. સો દેટ કેશ ફ્લો ઇઝ ઓલ્સો આઈ નીડ ટુ ફિગર ઇટ આઉટ. અને એના રિકવરીના મોડલ્સ પણ મારે અત્યારથી જ પ્લાન કરવા પડે કે ઇફ આઈ એમ ગોઈંગ ટુ સ્પેન્ડ 6 કરોડ રૂપીઝ ઓર 7 કરોડ રૂપીઝ, મારી આની ટેબલ ઉપર રિકવરી કેટલી દેખાઈ રહી છે. રાઈટ, મેથેમેટિક્સ બેસાડવું જ પડે. Yes, Vaishal bhai. Yes, bhai. Thank you so much for doing this. Absolutely, my pleasure. Like meeting you after a long time. Last time I remember we met with Bijoy at Kitli. Yeah. And now we are here. Yeah. So I'm glad. Here we are. Yes. No, but seriously, thank you for taking the time out of your busy schedule. અત્યારે તમારા પ્રમોશન્સ ફૂલ ફોર્સમાં ચાલી રહ્યા છે, એટલે આઈ મસ્ટ appreciate you taking the time out. Thank you. So, Unboxed is a podcast where we sort of discover and unbox the beauty and power of our individual journeys and stories and whatnot. Right. So it's about talking to creators and entrepreneurs about how they were able to unbox their true potential and how they were able to do the magical things that they have done. Right? Because and hopefully sharing this journey, sharing this story will give some value to the viewer or listener of this podcast. Yes. Because who knows, somebody wants to be a film producer like you, right? Probably, yeah. So thank you so much. Yeah. But yeah, how are things right now? How are you feeling these days? Yeah, these days are beautiful. Like as we started the journey in 2015, especially in the film production, so that time we were not having so many options. If we talk about the studios, if we talk about the TV channels, if we talk about the OTT platforms, if we talk about the number of cinemas, if we talk about the audience turnout in the cinema for watching the Gujarati films. So yeah, looking at the overall scenario, this 8 years has been tremendous for the Gujarati film industry. The growth is tremendous. Yeah, so we everyone in the industry are happy, you know. Yeah. So એક સીન છે, હા, મણિનગરનું રેલવે સ્ટેશન છે. એ રેલવે સ્ટેશનની આજુબાજુની કોઈ ચાની કેટલી ઉપર બિલકુલ. ભાઈબંધો ભેગા થાય છે. બિલકુલ. પાછળ અમદાવાદના ટ્રાફિકનો અવાજ આવતો હશે. Yes. સાંજનો ટાઈમ. અને એ ભાઈબંધો ભેગા થઈને એવું ડિસ્કસ કરી રહ્યા છે કે ફિલ્મ બનાવવી કે ના બનાવવી. હા. રાઈટ. અને પછી એ ફ્રેન્ડ્સ ભેગા થઈને એક મૂવી બનાવે છે. કરેક્ટ. જે પહેલી મૂવી હતી પણ એનું નામ છેલ્લો દિવસ હતું. યસ, ટ્રુ. તો શું સ્ટોરી છે? એ ઇવન જે મણિનગર સ્ટેશનની જે કેટલીની તમે વાત કરી રહ્યા છો, એ હજુ પણ અમારી જર્નીનો મિડલ ઓફ ધ પીરિયડ છે. ઇફ આઈ સ્ટાર્ટ ફ્રોમ ધ વેરી બિગનિંગ, તો ઇટ સ્ટાર્ટ્સ વિથ મી એન્ડ કેડી, એન્ડ ઇફ આઈ ટોક અબાઉટ ધ even before that period, તો સિનેરીઝ લાઈક અમદાવાદમાં, એટલે આઈ મીન પહેલાં ઓલ ઓવર ઇન્ડિયામાં અત્યારે બધા મલ્ટીપ્લેક્સ છે, પહેલાં સિંગલ સ્ક્રીન થિયેટર્સ રહેતા હતા, અને પ્રોબેબલી કદાચ તમે પણ ઘણી બધી ફિલ્મ સિંગલ સ્ક્રીનમાં જોઈ હશે. ઇન અમદાવાદ વી હેડ ફ્યુ ગુડ સિનેમાઝ લાઈક રિલીફ સિનેમા, એડવાન્સ સિનેમા. એડવાન્સમાં ઘણી બધી હોલિવૂડની પણ ફિલ્મ્સ રિલીઝ થતી હતી. રૂપાલી, યસ, ઓફકોર્સ. આશ્રમ રોડ પર શિવ, એની સામે નટરાજ. એટલે પપ્પાના અંકલ, પપ્પાના ફુવા, ઇનફેક્ટ એમનું નામ છે ઇન્દુભાઈ શેઠ, અને આ નામથી કોઈ સિનેમાના ઓનર
અક્રોસ ઇન્ડિયા અગર પરિચયમાં ના હોય એવું પોસિબલ નથી, બિકોઝ અમદાવાદમાં મેજોરિટી ઓફ ધ સિંગલ સ્ક્રીન થિયેટર્સ વેર બિલ્ટ બાય ઇન્દુભાઈ શેઠ. અને એ પપ્પાના ફુવા હતા, એટલે એમણે 1 by 1 ઘણા બધા સિંગલ સ્ક્રીન થિયેટર્સ એમને ઓપન કરેલા. અને અમુક હિન્દી ફિલ્મો એમનું ફાઇનાન્સ પણ હતું. અને બિકોઝ એમના મલ્ટિપલ સિંગલ સ્ક્રીન સિનેમાસ હતા અમદાવાદની અંદર, તો મારા ઘણા બધા રિલેટિવ્સ રાઇટલી સેડ કે મારા ફાધરે જ્યારે એમનું કેરિયર સ્ટાર્ટ કર્યું તેમણે કૃષ્ણ સિનેમાથી સ્ટાર્ટ કરેલું ઇન હિઝ અર્લી એજ. એન્ડ હી વોઝ ઓલ્સો મેનેજિંગ વન ઓફ ધ થિયેટર ઓફ ધ અંકલ. મારા મોટા પપ્પા, મારા જે મોટા કાકા હતા એમને એડવાન્સ મેનેજ કરતા હતા. પપ્પાના મામા રૂપાલી મેનેજ કરતા હતા, પપ્પાના કઝિન રિલીફ મેનેજ કરતા હતા. તો ધ એન્ટાયર ધ ફેમિલી એન્ડ ધ એક્સટેન્ડેડ ફેમિલી વેર ઇન ટુ ધીસ. અને ઇવેન્ચ્યુઅલી પાછળથી પપ્પાએ ઘણી બધી ફિલ્મ ડિસ્ટ્રીબ્યુટ પણ કરવાની સ્ટાર્ટ કરી. અને પહેલાં ડિસ્ટ્રીબ્યુશનનું આઈ મીન ટર્મ બહુ અલગ હતો કે પહેલાં વન નીડ્સ ટુ બાય ધ ફિલ્મ ટુ ડિસ્ટ્રીબ્યુટ ધ ફિલ્મ ઇન ધ થિયેટર. સે ફોર એક્ઝામ્પલ, અગર ગદર રિલીઝ થઈ રહી છે તો અમદાવાદના કે ઓલ ઓવર ઇન્ડિયાથી બધા અલગ અલગ સિટીઝ, અલગ અલગ ટેરિટરીઝમાંથી બધા ડિસ્ટ્રીબ્યુટર્સ ભેગા થાય, બધા મુંબઈ વેડનેસડેના મળે અને ત્યાં પ્રોડ્યુસરની જોડે 1-to-1માં નેગોશિએશનમાં કાં તો બોલી પણ બોલાય કે અગર અમદાવાદથી 3 ડિસ્ટ્રીબ્યુટર્સ બેઠા છે અને પ્રોડ્યુસર ઇઝ હિયર, તો એક જણ ક્લેમ કરે છે કે આઈ હેવ યોર ફિલ્મ એટ 5 લાખ રૂપીઝ, સેકન્ડ પર્સન ઇઝ સેઇંગ કે આઈ પે 10 લાખ રૂપીઝ, ધ થર્ડ પર્સન ઇઝ સેઇંગ આઈ એમ પેઇંગ 15 લાખ રૂપીઝ ફોર ધ અમદાવાદ ટેરિટરી. હવે અમદાવાદમાંથી જેની પણ હાઈ પ્રાઇસ આવી, પ્રોડ્યુસર એમને ડીલ આપે, એમને રીલ્સ આપે, અને પહેલાં રીલ્સ આપે, પબ્લિસિટી મટીરિયલ આપે અને એમને અમદાવાદ ટેરિટરી ચલાવવા માટે આપે. હવે એ 15 લાખના 25 લાખ પણ જો અગર અમદાવાદ રિકવર કરે તો પણ એ ડિસ્ટ્રીબ્યુટરના, અને એ 15 લાખમાંથી 5 લાખ કરે તો પણ 10 લાખનો લોસ ડિસ્ટ્રીબ્યુટરનો. એટલે ઇન માય સ્કૂલિંગ ટાઈમ આઈ હેવ સીન મેની અપ્સ એન્ડ ડાઉન્સ બિકોઝ ઓફ ધીઝ volatility કરેક્ટ ઓફ ધ ઇન્ડસ્ટ્રી. અને આ એટલું બધું લાઈફમાં અપ્સ એન્ડ ડાઉન્સ આવેલા હતા કે ફાધરે વેન આઈ વોઝ ઇન ધ 12th પપ્પા મને ના પાડી દીધી કે બેટા જો તું અમારી લાઈનમાં નથી આવવાનું, તું ભણવામાં બહુ હોશિયાર છે નહીં, એટલીસ્ટ તારું ગ્રેજ્યુએશન સારી રીતે કમ્પ્લીટ કરી લે, અને એઝ એ ફાધર તરીકે આઈ વિલ ગીવ યુ એક્સ અમાઉન્ટ ઓફ મની વેધર યુ વોન્ટ ટુ સ્ટાર્ટ યોર ઓન બિઝનેસ કે તારે કોઈ જગ્યાએ જોબ કરવી હોય. મારું ફાધર તરીકેની મારી રિસ્પોન્સિબિલિટી ઇઝ કમ્પ્લીટ. પેરેન્ટ તરીકે મારે એક એજ્યુકેશન આપવાનું હોય એ હું આપવા માટે એ આપી રહ્યો છું, એક એક્સ અમાઉન્ટ આપી રહ્યો છું ટુ હેવ યોર બેઝ. બટ ડોન્ટ થિંક કે મારે પપ્પાની જગ્યાએ બેસવાનું છે કે પપ્પાના લાઇનમાં મારે જવાનું છે, એ તો તારે આવવાનું નથી અહીંયા એમ. એટલે હું અહીંયા છું ત્યાં સુધી આવવા નથી દેવાનું. એવું કંઈ બીજું લાગતું હતું કે આ નહીં તો બીજું શું? હવે એ વખતે તો હું બ્લેન્ક થઈ ગયો. મેં કીધું યાર જે વસ્તુ આપણે નાનપણથી જોતા આવ્યા છે અને અચાનક જ હી સ્વિંગ ઓલ ઓફ ધીસ, અને આઈ ડિન્ટ નો અબાઉટ ધ બેકગ્રાઉન્ડ વાય સ્વિંગ સો. એટલે મેં કીધું કે આવું બધું કેમ થઈ રહ્યું છે, પપ્પા કેમ ના પાડી રહ્યા છે, કંઈ સમજાતું નથી. હા, એ ખબર હતી કે યાર બહુ બધા લોસ થયેલા અમુક પાસ્ટમાં બિઝનેસની અંદર, અને ઇટ વોઝ વેરી હાર્ડ ટાઈમ ફોર ધ ફેમિલી ટુ અગેન કમ બેક વિથ ધ લોસીસ. એટલે મેં કીધું કદાચ આ એક બિકોઝ ઓફ ધીસ સિચ્યુએશન. પણ મને બિઝનેસ ખબર નથી પડતી કે શું હોય, કેવી રીતે માઇનસ જવાય, કેવી રીતે પ્લસમાં આવે, પણ આવું બધું ચાલતું હતું. એટલે મેં કીધું કે કદાચ આ બધા હ્યુજ લોસ થયેલા એટલા માટે પપ્પા એ સેઇંગ સો. આપણે કીધું ઓકે. હવે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું. પહેલેથી આઈડિયા હતો જ, 12thમાંથી જ મને બહુ ક્લિયર રિસ્ટ્રિક્શન હતા કે વી આર નોટ ઇન ટુ ધ બિઝનેસ એનીમોર. આઈ સેડ ઓકે. અને I started exploring the job in the corporates. So I started working with the real estate company. I was been looking after the advertisement and events for that group. આની પેરેલલ એક બીજી સ્ટોરી ચાલી રહી હતી. આ મારી પર્સનલ સ્ટોરી ચાલી રહી હતી, અને એની બાજુમાં એક બીજી પેરેલલ સ્ટોરી બની રહી હતી જે મને નથી ખબર પણ જે ડેસ્ટિનીમાં લખાયેલું હશે. એટલે હું હવે મારા સ્કૂલિંગની વાત કરું તો આઈ વોઝ કમ્પ્લીટેડ માય સ્કૂલિંગ ફ્રોમ ધ દિવાન બલ્લુભાઈ સ્કૂલ પાલડી. અને હું અને કેડી કૃષ્ણ વ્યાજ્ઞિક, એટલે જ્યારે પણ જો અગર વૈશલનું નામ આવશે ને તો શરૂઆતમાં ઓલવેઝ કેડીનું નામ આવશે જ, કારણ કે અમારા બંનેની જર્ની અને સ્કૂલિંગ પણ જોડે સ્ટાર્ટ થયેલું. એટલે હું અને કેડી સ્કૂલ ફ્રેન્ડ્સ હતા. સેકન્ડ સ્ટાન્ડર્ડથી વી વેર ફ્રેન્ડ્સ, અને ફ્રોમ 7th સ્ટાન્ડર્ડ ઓનવર્ડ્સ કેડી વોઝ ઇન ટુ ધ મ્યુઝિક, હી વોઝ લર્નિંગ ગિટાર.
અને એ વખતે ગિટાર એટલે કંઈક એલિયન ઇન્સ્ટ્રુમેન્ટ લાગતું હતું ફોર ધ સ્ટુડન્ટ્સ કે આ શું છે એમ એટલે લોકો સરપ્રાઈઝ થઈ જતા અને હી વોઝ ધ રોક સ્ટાર ઇન ધ ફેન્સી યા ઇટ ઇઝ વેરી ફેન્સી ટુ સી સમવન પ્લેઇંગ ગિટાર દેટ ટાઈમ સોરી સો એ 7th સ્ટાન્ડર્ડ ઓનવર્ડ્સ જેટલા પણ ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશન થતી હતી લાઈક દીવાન ઉલ્લુભાઈ સ્કૂલ CN સ્કૂલ નવચેતન આ બધા સ્કૂલોની વચ્ચે ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશન થાય અને એમાં કેડી યુઝ ટુ ગેટ ધ એવોર્ડ ઇન ધ મ્યુઝિક કેટેગરી ફોર ધ સ્કૂલ તો એ સ્કૂલમાં હીરો હતો એમ એટલે બધા પ્રિન્સિપલની નજરમાં કે ટીચરની નજરમાં કે યાર ક્યાં બાત है यार लड़का हर बार ट्रॉफी लेके आता है अपने स्कूल के लिए नाम रोशन करता है और યા એટલે આવી એક જર્ની હતી કેડીની અને હું ને કેડી સારા ફ્રેન્ડ્સ હતા ઇવેન્ચ્યુઅલી કોલેજ અમારા બંનેની બહુ સેપરેટ રહેલી અને પછી હી શિફ્ટેડ ટુ મુંબઈ ઇન 2005-06 અને એને મ્યુઝિકમાં જ એનું કેરિયર એને આગળ બનાવવું હતું તો એ મ્યુઝિક શીખવા પણ ગયો અને ઘણી બધી ફિલ્મ પ્રોડક્શન કંપનીનો અપ્રોચ પણ કરતો હતો કે મારે તમારી ફિલ્મમાં મ્યુઝિક કમ્પોઝ કરવું છે ઓર મારે અસિસ્ટ કરવું છે એટલે એ ટાઈમ પર પેલું સીડીનો નવો ટ્રેન્ડ આવેલો તો એ પોતાનું મ્યુઝિક કંઈક કમ્પોઝ કરેલું હોય સીડીમાં રેકોર્ડ કરે અને યશરાજની બહાર જાય ધર્માની બહાર જાય બધા જ પ્રોડક્શન હાઉસ યુ નેમ ઇટ એ છોકરાએ બહુ જ સ્ટ્રગલ કરીશ 2 વર્ષ દરેક જગ્યાએ ગયો એવા અને વન ફાઇન ડે ઈ ગોટ ધ ઓપોર્ચ્યુનિટી ટુ મીટ જતીન પંડિત અને જતીન પંડિતને મળ્યો ભાઈ અને એને ત્યાં આગળ કીધું કે સર મારે તમને અસિસ્ટ કરવા છે મને તમારું મ્યુઝિક બહુ ગમે છે અને આઈ વોન્ટેડ ટુ લર્ન સમથિંગ ફ્રોમ યુ તો અને કોઇન્સિડન્ટલી વખતે એવું હતું કે એમના 1 મહિના પહેલાં એમનો આસિસ્ટન્ટ જતીનજીનો હી લેફ્ટ એટલે એક ઓક્યુપન્સી હતી ત્યાં તો કીધું કે અચ્છા તો આટસી આજા એટલે પેલા કેડીને તો મજા પડી ગઈ અને કેડી સ્ટાર્ટેડ વર્કિંગ વિથ જતીનજી ઘણા બધા મ્યુઝિક એટલે ઘણા બધા પ્રોડ્યુસર્સ આવે કે જેમાં મ્યુઝિક કમ્પોઝર તરીકે જતીનજીને લોકો અપ્રોચ કરતા હોય અને કેડી એમને અસિસ્ટ કરતો હતો 3-4 વર્ષ સુધી અસિસ્ટ કર્યું હવે કેડીને પાછું સ્વિચ ઓવર આવ્યું કે સર જેટલું મ્યુઝિક શીખવું હતું મારે તમને જેટલું અસિસ્ટ કરવું હતું એ મેં કરી લીધું આઈ હેવ ડન દેટ આઈ લર્ન લોટ તમને ઘણા બધા ડિરેક્ટર્સ મળવા માટે આવે છે પ્રોડ્યુસર્સ મળવા માટે આવે છે હવે મારે ડિરેક્શન શીખવું છે જતીનજી કે યાર આ ગાંડો થઈ ગયો છોકરો ક્યાં મ્યુઝિક અલગ વસ્તુ છે ક્યાં ફિલ્મનું ડિરેક્શન અલગ વસ્તુ છે એટલે કે બેટા છોડ તારા કામની વસ્તુ નથી આપણે મ્યુઝિકમાં છે મ્યુઝિક કરો એમ કે ઓકે પણ કેડીએ જીત પકડી રાખી 6 મહિના સુધી જીત પર અડી રહ્યો કે ના સર મારે કરવું જ છે કંઈક કરો ને હવે રોજ આપણું કોઈ માથું ખાતા આપણે શું થાય છે કે યાર તું જા યાર એટલે પછી એક ડિરેક્ટર હતા એમની સાથે જતીનજીએ વાત કરી કે આ મારો અસિસ્ટન્ટ છે મને છેલ્લા 4-5 વર્ષથી અસિસ્ટ કરે છે ઇઝ અ વેરી નાઇસ ગાય પણ એને સાઇટ ઉપર આવું છે અને સાઇટનું શૂટિંગનું માહોલ જોવો છે અને ડિરેક્શન ટીમ આવું છે તું ટ્રેનિંગ તરીકે કે જે બી વેકેન્સીમાં હોય જસ્ટ હેવિંગ એટલે કેડીને ત્યાં ઓપોર્ચ્યુનિટી મળી હી બીન ટુ દેટ શૂટ અને ત્યાં બધું જ એટમોસ્ફિયર એને ફીલ કર્યું સમજ્યું કે કયા ડિપાર્ટમેન્ટના કયા રોલ્સ છે ડિરેક્શન ટીમમાં એક્ઝેક્ટલી હાઉ ધ ડિરેક્ટર એન્ડ ધ એન્ટાયર ટીમ વર્ક્સ અને ઇવેન્ચ્યુઅલી જ્યારે હું મુંબઈમાં એકલો હતો વાઇલ વર્કિંગ હી વોઝ અલોન એટ ધ હોમ તો રાત્રે ઓફિસથી ઘરે આવીને પછી હી યુઝ ટુ રાઇટ ધ સ્ટોરીઝ ફિલ્મની સ્ક્રિપ્ટ લખે ફિલ્મ જોવે અલગ ફિલ્મ જોવે ફિલ્મની સ્ક્રિપ્ટ લખે અને એની પેરેલલ હું અહીંયા એક કોર્પોરેટ કંપનીમાં એક રિયલ એસ્ટેટ કંપનીમાં હું કામ કરી રહ્યો છું આઈ વોઝ વર્કિંગ હવે આ બંને જણ અહીંયા કામ કરી રહ્યા છે અલગ જગ્યાએ અને વન ફાઇન ડે અમે બે લોકો 2011માં અમે લોકો મળ્યા અને વાત ચાલી અમે લોકો મળ્યા લગભગ 8 વર્ષ પછી એકબીજાને સો ડિસ્કસ કરતા હતા કે યાર શું ચાલે છે એમ હાઉ ઇઝ યોર ધીસ 8 years અને મારું 8 વર્ષ કેવા રહ્યા એમ તો એ ડિસ્કસ કરતાં ખબર પડી કે એ વોઝ અસિસ્ટન્ટ જતીનજી અને પછી અત્યારે મુંબઈ છે અને એણે ઘણી બધી સ્ક્રિપ્ટ્સ લખી છે અને મેં મારું બેકગ્રાઉન્ડ કીધું અને એને કેડીને ખ્યાલ હતો કે માય ફાધર વોઝ ઇન ટુ ધ થિયેટર્સ એન્ડ ડિસ્ટ્રીબ્યુશન ઇન ટુ ધીસ બિઝનેસ એટલે એણે કીધું કે યાર વૈશાલ પપ્પાની હેલ્પથી ઇફ વી કેન ગેટ સમ ગુડ અમાઉન્ટ ઓફ રિસોર્સિસ કે લાઈક આપણને બધું નોલેજ મળી શકે કે કઈ જગ્યાએ આપણે એક પ્રોજેક્ટ સાથે કરીએ મેં કીધું મારથી ઘરમાં વાત પણ નહીં થાય હું કહીશ મને કાઢી મૂકશે એટલે મેં કીધું મને બહુ પહેલેથી વોર્નિંગ આપેલી છે કેડી એટલે એ વસ્તુ પર ઘરમાં વાત કરવી તો બહુ ડિફિકલ્ટ છે બટ આઈ નો ફ્યુ ઓફ ધ ફ્રેન્ડ્સ ઓફ ડેડ આઈ કેન કોલ ધેમ ડિરેક્ટલી અને મને કહી દઈશ કે પપ્પાને ના કહે અને એવી રીતે આપણે થોડી ઘણી ઇન્ક્વાયરી કરીએ
થોડી ઘણી ઇન્ક્વાયરી કરી અને ખબર પડી કે નોટ એ ગુડ ફેઝ ઓફ દેટ ટાઈમ લાઈક 2011માં ગુજરાતી ફિલ્મ્સ એટલી બધી કંઈ વર્કઆઉટ નથી થઈ રહી બોક્સ ઓફિસ ઉપર, અને જે ચેન્જ ઓવર આવેલું કે સિંગલ સ્ક્રીન ઘણા બધા બંધ થઈને મલ્ટીપ્લેક્સ ટેક ઓવર થયેલા, એટલે એ ટ્રાન્સફોર્મેશનનો પીરિયડ તો હતો જ થોડો ઘણો. પણ 2012માં અભિષેક જૈનની ફર્સ્ટ ફિલ્મ આવી કેવી રીતે જઈશ, એ મલ્ટીપ્લેક્સમાં રિલીઝ થઈ. અમે એમના પણ ફિલ્મની ઉપર ઘણું બધું રિસર્ચ કરવાનું સ્ટાર્ટ કર્યું કે આ ફિલ્મ કેટલા બની હશે, કેટલા બોક્સ ઓફિસમાંથી રિકવરી થઈ, હવે પ્રોફિટ થાય છે કે લોસ થાય છે તો કોણ બેર કરશે, અને વાય ટુ મેક અ ફિલ્મ વેરિન કે જેમાં આપણને લોસ થવાનો આપણને ખબર છે ફ્રોમ ધ ડે વન, દેન વાય ટુ ગો ઇન ટુ દેટ લાઇન. એટલે કોઈ ફિગર્સ પેલા મોટિવેટિંગ નહોતા અમને. એટલે કેડી ઓફકોર્સ ઇઝ અ ક્રિએટિવ પર્સન, તો એ સ્ક્રિપ્ટ માટે વિચારે કે એ લોકેશન્સ વિચારે કે એ કેવી રીતે બનાવશે એની પ્રોસેસ પર વિચારતો હોય. બટ એઝ અ being a producer, I have to think on the commercial side. તો અમે લોકો એકાદ બે વર્ષ હજુ સ્ટડીઝ કરતા હતા. એટલે આઈ વોઝ કાઉન્ટિંગ ધ નંબર ઓફ સ્ક્રીન્સ દેટ વી હેવ ઇન ગુજરાત દેટ ટાઈમ, અને પ્રાઇસ કેલ્ક્યુલેટ કરીએ કે ટોટલ કેટલા થિયેટર્સ છે, એની અંદર કેટલી સ્ક્રીન છે, એમાં કેટલી સીટ છે, અત્યારે એવરેજ કયા થિયેટર્સમાં ABC થિયેટર્સની કેટેગરી મૂકેલી હોય, એમાં શું ટિકિટની પ્રાઇસ રેન્જ ચાલે છે, તો કેટલા પ્રોબેબિલિટીમાં કેટલા પર્સન્ટેજ આપણું હાઉસ થાય તો આપણું કલેક્શન ક્યાં થાય, ક્યારે જઈને આપણને બ્રેક ઇવન મળે. સો આ બધું એક બેઝિક રિસર્ચ ચાલી રહ્યું હતું. અને અગેન 2014માં જોતાં જોતાં BR ફિલ્મ આવી, ફરીથી અભિષેક જૈન. અને અભિષેક જૈને ડેફિનેટલી આઈ વુડ સે કે એમણે ઇન્ડસ્ટ્રીને એક નવી દિશા બતાવી કે એક નવા ન્યૂ એજ ઓફ સિનેમાની સાથે તમે અગર ફિલ્મ લઈને આવો છો, યુ કેન ઓલ્સો રિલીઝ અ ફિલ્મ ઇન ધ મલ્ટીપ્લેક્સ એન્ડ પીપલ વિલ સ્ટાર્ટ એક્સેપ્ટિંગ ધ ન્યૂ કોન્ટેન્ટ. એટલે કેવી રીતે જઈશ કરતાં BRના ફિગર્સ બહુ જ સારા હતા, પણ તો પણ એ અમારા માટે કંઈક ઇનફ નહોતા. અમને એવું લાગતું હતું કે વી સ્ટીલ નીડ મોર ટુ જમ્પ ઇન ટુ ધીસ ઇન્ડસ્ટ્રી. સો વી વર વેઇટિંગ ફોર ધ રાઇટ ટાઈમ ટુ જમ્પ. અને પછી એવરીથિંગ વોઝ સેટ. અને 2015માં 9th May 2015 અમે કોઈ ફર્સ્ટ ફિલ્મનું પ્રોડક્શન અમારું શરૂ કર્યું, મેં અને કેડીએ. અને પછી 20 નવેમ્બર 2015 ફિલ્મ રિલીઝ કરી, અને hugely accepted by the audience. They liked it, audience loved it, અને બોક્સ ઓફિસ પર બહુ સારું ટર્નઆઉટ થયું. તો આઈ વુડ સે કે જેમ અભિષેક જૈને નવી દિશા બતાવી ઇન્ડસ્ટ્રીને, છેલ્લો દિવસે દશા બદલી નાખી ઇન્ડસ્ટ્રીની. કારણ કે છેલ્લો દિવસ પછી ઘણા બધા સ્ટુડિયોઝ, ઘણા બધા મલ્ટીપ્લેક્સ, ઓડિયન્સ, 360 બધા જ લોકો એના પર જોવાનું સ્ટાર્ટ કર્યું. ગુજરાત નોર્થ ઇસ્ટમાં આવી ગઈ તરત જ ઇન્ડસ્ટ્રી. છેલ્લો દિવસે છે ને 360 ડિગ્રી એ રીતે કર્યું કે એક તો આર્ટિસ્ટ અને ટેલેન્ટ સાઇડ બધાને એમ થયું કે ના આ કરીએ બી પરસું કરાય એવું છે. એબ્સોલ્યુટલી, રાઈટ. એટલે એ એમ્પાવર થઈ ગયા. યસ. ઇકોનોમિકલ વાયબિલિટી વધી ગઈ કેમ કે પછી લોકોને એમ થયું કે ધીસ ઇઝ અ ઇન્વેસ્ટેબલ બિઝનેસ. રાઈટ. અને થર્ડ કે કોમન મેન ગુજરાતી મૂવી જોવા થિયેટરમાં આવતા થયા. એટલીસ્ટ બ્રેકફાસ્ટ ટેબલ ઉપર કે ચાની કીટલી ઉપર ગુજરાતી ફિલ્મોની ચર્ચા ચાલુ થઈ. બિલકુલ એબ્સોલ્યુટલી. એટલે આ સિવાય બી કંઈક ઘણી બધી વસ્તુ, ઘણા બધા ચેન્જીસ. પણ આ 3-4 જે મોટા લાગે છે એ આવા છે. અગ્રીડ. પણ એટલે તો એ છેલ્લો દિવસથી લઈને સદીના મહાનાયક સાથે કામ કરવામાં એ કેવું રીતે આખું એ ટ્રાન્ઝિશન આવ્યું હવે? કેમ કે તમે છેલ્લો દિવસ સુધીની આખી વાત કરી, હવે મને છેલ્લો દિવસ પછી બીકોઝ વાય કે એક બહુ સરસ શાહરુખ ખાને બહુ સરસ વાત કરેલી કે the reason I am successful is because I work hard after the success. Yes. એટલે એકવાર ઉપર આવી ગયા પછીથી એબ્સોલ્યુટલી. અને he is right, his quote is very true કે સક્સેસ પછીની રિસ્પોન્સિબિલિટી બહુ વધારે. એટલે તમે કન્સિસ્ટન્ટલી સારું કોન્ટેન્ટ લાવવું, સારી સ્ક્રિપ્ટ લાવવી, એને એફિશિયન્ટલી પ્રોડ્યુસ કરવી, અને માર્કેટિંગ ઉપર તો આપણે આવીશું પાછું સેકન્ડ એમાં, પણ
એ જર્ની કેવી રહી છેલ્લો દિવસથી લઈને ફક્ત મહિલાઓ માટે સુધીની? સો 2015 એટલે છેલ્લો દિવસ પછી ઘણું બધું પ્રેશર હતું કે હવે કયો સબ્જેક્ટ, અને કેડી પાસે એઝ આઈ સેડ કે કેડી ઘણી બધી સ્ક્રિપ્ટ લખેલી વેન હી વોઝ ઇન મુંબઈ. તો અમે લોકો બિફોર વી સ્ટાર્ટેડ ધ ફિલ્મ પ્રોડક્શન વી હેવ ડિસાઇડેડ કે પહેલી ફિલ્મ આપણે છેલ્લો દિવસ બનાવી છે, એન્ડ ધ લોજિક વોઝ વી વોન્ટેડ ટુ હેવ ધ યુથ ટુ કમ આઉટ ટુ વોચ ધ ફિલ્મ્સ. આજે કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં એના પોતાના એક ગ્રોથ માટે યુથનું ઇન્વોલ્વમેન્ટ હોવું બહુ જ જરૂરી છે, વેધર ઇટ ઇઝ અ ફાઇનાન્સ સેક્ટર ઓર ધ આઈટી સેક્ટર. સો ધ સેમ વે ઓડિયન્સની અંદર પણ જો અગર યુથ અગર કન્વર્ટ થઈ રહ્યું છે તો એનું ટર્નઆઉટ રેશિયો બહુ મોટો હશે કમ્પેર ટુ ધ મેચ્યોર્ડ વન્સ. તો એટલા માટે અમુક છેલ્લો દિવસની સ્ક્રિપ્ટ પહેલાં ફાઇનલાઇઝ કરેલી કે પહેલી ફિલ્મ આપણે આ પ્રોડ્યુસ કરીશું, અને વી વેર રાઇટ ઓન ધ ગેસિંગ ધ સબ્જેક્ટ ફર્સ્ટ. અને પછી અમે કોઈ કરસનદાસ પે યુઝ કેડીએ ફિલ્મ લખેલી હતી અને એ ફિલ્મ બનાવી, અને એ ફિલ્મ ક્રિટિકલી અને કોમર્શિયલી બંને રીતે બહુ સારી સક્સેસ મળી એ ફિલ્મને. કોમર્શિયલી નોટ લાઇક છેલ્લો દિવસ ઓફકોર્સ, બટ એટલીસ્ટ વી કુડ રિકવર ધ મની ઇન દેટ પ્રોજેક્ટ. દેટ પ્રોજેક્ટ વોઝ વેરી સેફ. અને ક્રિટિકલી પણ, કારણ કે આજે પણ ઇન્ડસ્ટ્રીના મારા ઘણા બધા ડિરેક્ટર ફ્રેન્ડ્સ કે પ્રોડ્યુસર ફ્રેન્ડ્સ કે એક્ટર્સ અગર હમ લોકોને મળતા હોય છે તો એ લોકો હજુ પણ કરસનદાસ પે યુઝની વાત કરે છે કે યાર ધ મેકિંગ ઓફ કરસનદાસ પે યુઝ. એટલે એ એક ચેલેન્જ હતી અમારા માટે કે આવા સબ્જેક્ટ ઉપર એને કેટલું ઓથેન્ટિકલી આપણે એને શૂટ કરી શકીએ. તો અમે લોકો આખું ગુજરાતમાં ઘણા બધા નાના નાના એરિયાઝમાં ગયા, અમુક બધું એક્સપ્લોર કર્યું, અને ઇવેન્ચ્યુઅલી વી બમ્ડ ઇન્ટુ માંજલપુર વડોદરા. અને ત્યાં અમે કોઈ લોકેશન મળી ગયું જેવું જોઈતું હતું, સિનેમેટિક વ્યૂ, અને ત્યાં અમે આખું પેઇડ યુઝનું સેટ ક્રિએટ કર્યું ઇન ધ રિયલ લોકાલિટીમાં. સોંગ માટે? No, not for the song, for the film. Because the lead, the protagonist of the film was taking care of that paint use. So અમે કોઈ આખું પેઇડ યુઝનું સેટ અમે ક્રિએટ કર્યું, અને બાજુમાં પેરિફેરલ બધું રિયલ લોકેશન હતું, એટલે એવી રીતે અમે એ જગ્યાએ શૂટ કર્યું. અને I think IGO was the first movie, Gujarati movie song that also went viral. Yes. કે કોઈ મૂવીનું સોંગ આટલું પોપ્યુલર થયું હોય એવો I think that was the first film. Yes, absolutely. અને કરસનદાસમાં જે આઈજીઓ જે સોંગ હતું એના પર વી હેવ ઓલ્સો સ્પેન્ડ અ લોટ અમાઉન્ટ. દેખાય છે. અને કેદારભાઈ અને ભાર્ગવભાઈનું મ્યુઝિક આપેલું. કેડીની બ્રીફ બહુ ક્લિયર હતી કે સર આપણે આવું કંઈક મ્યુઝિકમાં કંઈક વર્ક ફિગર આઉટ કરવું છે. અને સામા એમને જ્યારે અમુકોને મ્યુઝિક સંભળાવ્યું ત્યારે અમુકો બહુ જ એક્સાઇટેડ થઈ ગયા. અને પછી વી વોન્ટેડ ટુ ગો વન સ્ટેપ ફર્ધર કે ના, આપણે એનું કોરિયોગ્રાફી પણ આપણે એ સ્કેલ ઉપર લઈ જઈએ. લેટ્સ ગેવ ધ ગુડ કન્ટેન્ટ ટુ ધ ઓડિયન્સ, જેમને આપણને આટલું બધું પ્રેમ આપ્યો છે, તો પછી વી શુડ ઓલ્સો ઇટ ઇઝ આર રિસ્પોન્સિબિલિટી ટુ ગીવ અ બેસ્ટ કન્ટેન્ટ ટુ ધ ઓડિયન્સ. તો એ પ્રેશર ઓલવેઝ અમુક રાખતા હોઈએ છીએ, અમને મજા પણ આવે છે કે હવે નવું શું. તો અને પછી સમાવ એ કરસનદાસ પે યુઝ ફિલ્મ બનાવી, અને એ પણ ક્રિટિકલી સક્સેસફુલ રહી, કોમર્શિયલી પણ સક્સેસફુલ રહી. ફક્ત મહિલાઓ માટેનો શું એ રહ્યું, એ પહેલાની શું પ્રોસેસ રહી, એ પહેલાની શું જર્ની? ફક્ત મહિલાઓ માટેમાં એવું થયેલું કે આ પણ પાછું જર્ની મારું અને આનંદ સરનું કંઈક કનેક્ટેડ છે કે after Karsandas Pay Use, we have produced another 2 Gujarati films. One is Vanda Vilas and the second is Shu Thayu. Shu Thayu, after 3 years of Chhello Divas with the same star cast, with the same team, Malhari, Yash Mitra, Arjav, KD, અને બધા લોકો હતા, કિંજલના બધા. અને એના પણ નંબર્સ બહુ જ હાઈ આવ્યા શુ થયુંમાં. ઇમિડિયેટલી આફ્ટર ધ શુ થયું રિલીઝ એના 1 મહિના પછી મને એક વખત આનંદ સરનો ફોન આવ્યો. મને કે શું કહે છે વૈશાલ, કોંગ્રેચ્યુલેશન્સ, આઈ હેવ હર્ડ અ ગુડ રિપોર્ટ ઓફ શું થયું, ગ્રેટ. આઈ કીધું સર થેન્ક યુ. અને બહુ લાંબો સમય પછી હું આનંદ સર પાછા ફોન ઉપર ફરીથી કનેક્ટેડ હતા. પછી મેં કે ક્યારે આવવાનું મુંબઈ? મેં કીધું કે પ્રોબેબલી 10 દિવસમાં આવવાનું પ્લાનિંગ છે, મારું કંઈ કામ આવશે એટલે હું મુંબઈ આવીશ, તો હું પાછું આપને ફોન કરીશ ને આઈ કમ ટુ મીટ યુ. મેં કે ડન. સેકન્ડ ડે ફરી ફોન આવ્યો. મને કે વૈશાલ તું મુંબઈ ક્યારે આવવાનું? મેં કીધું સર જે હોય પ્લીઝ હવે કહો, ફર્લી કે સસ્પેન્સ રિવીલ ના કરો, એમ તમારા સાથે જે કામ હોય કહી દો સર, આઈ ડુ ઇટ. એટલે મને કે અરે યાર, હું હમણાં 15 દિવસ પહેલાં યુએસ હતો અને બચ્ચન સરનો ફોન આવ્યો કે આનંદજી મેં ચાહતા હું मेरी एक फिल्म प्रोड्यूस कीजिए. મેં કીધું ગ્રેટ સર, ક્યાં બાત હે, બચ્ચન સાહેબે કીધું તમને ફિલ્મ પ્રોડ્યુસ કરવા માટે, અમેઝિંગ.
એટલે મને કે પણ વૈશાલ તને તો ખબર છે કે આપણે યાર ક્યાં બધામાં આપણે મીન ફાઇનાન્સ બેકઅપ ને બધું કરતા હોઈએ પણ પ્રોડ્યુસ કરવું ઇટ ઇઝ ઓલ ટુગેધર ડિફરન્ટ ગેમ. મેં કીધું સર ગ્રેટ પણ નાવ ઇટ ઇઝ વી કેન ઇઝીલી ડુ ઇટ આઈ મીન યુ કેન ડુ ઇટ. એટલે મને કે પણ તું બોમ્બે ક્યારે આવવાનો છે? મેં કીધું સર અહીંયા ઘણી બધી બોમ્બેમાં પ્રોડક્શન કંપનીઓ હોય છે કે જે લોકો તમે એપોઇન્ટ કરી લો અને દે વિલ ટેક કેર ઓફ યોર પ્રોડક્શન અને દે વિલ મેક ધ પ્રોજેક્ટ ફોર યુ. એટલે મને કે યાર આપણે એક કંપનીને વાત કરીને રાખી છે પણ સમાવ દર 2-2 દિવસે એ લોકો મારી જોડે અહીંયા મિટિંગ માટે આવે છે ને 3-4 કલાક મારા બગાડે છે કે મારી પાસે યાર રિયલ એસ્ટેટમાં ધ્યાન આપું કે આ ફિલ્મમાં ધ્યાન આપું. હવે ઓનેસ્ટલી સેઇંગ આનંદ સન ઇઝ લાઈક બિગ નેમ ઇન ધ રિયલ એસ્ટેટ ઇન મુંબઈ. એમના એક અપાર્ટમેન્ટની વેલ્યુ એક હિન્દી ફિલ્મના પ્રોજેક્ટ જેવી હોય એવું કહું તો ચાલે. હવે એમને એક અપાર્ટમેન્ટ માટે ઇન્ટરેસ્ટ હોય કે એક આખા બિલ્ડિંગ માટે ઇન્ટરેસ્ટ હોય. સો દેટ ઇઝ ધ મેઇન દેટ આઈ એમ રિવીલિંગ હિયર. અને મેં કીધું કે સર વોટ યુ વોન્ટ ફ્રોમ મી એમ એટલે મને આઈ વોન્ટ યુ ટુ ટેક કેર ઓફ ધીસ પ્રોજેક્ટ. સર ઇટ ઇઝ એ ગ્રેટ ઓપોર્ચ્યુનિટી કે આઈ મીન ટુ ગેટ ચાન્સ ટુ વર્ક વિથ બચ્ચન સાહેબ. મને કે તું આવી જાય યાર બોમ્બે કાલે પરમ દિવસે. મેં કીધું ડન સર આઈ વિલ બી ધેર ટુમોરો આઈ સી યુ. હું ગયો ને મને બેક ઓફ ધ માઇન્ડ ક્યાંક કંઈક હતું. મેં કીધું કે આ 2 વખત બેક ટુ બેક આનંદ સરને એમને ફોન ના આવે. મેં કીધું સેફટી માટે કદાચ 1-2 દિવસ મારે સ્ટે કરવાનું થાય તો હું બેગ લઈને જ જાઉં. તો હું બેગ લઈને ગયો, હોટલનું બુકિંગ કરીને રાખેલું. મેં લગેજ પહેલાં ત્યાં મૂક્યો, ફ્રેશ અપ થઈને આ સીધો ગયો ટુ મીટ આનંદ સર અને મળ્યો. મેં કીધું યસ સર બોલો હિયર આઈ એમ. મને કે આવી આ સ્ક્રિપ્ટ છે જે એમની ટીમમાંથી આવેલી છે. મેં કીધું સર હુ ઇઝ ધ રાઇટર, હુ ઇઝ ગોઈંગ ટુ ડિરેક્ટ ધ ફિલ્મ, હુ ઓલ આર ધેર ઇન ધ ફિલ્મ. મને કહે વિશે કશું જ હજુ ફાઇનલાઇઝ નથી. ખાલી ડિરેક્ટર ફાઇનલાઇઝ છે અને બચ્ચન સાહેબ ફાઇનલાઇઝ છે અને હું ફાઇનલાઇઝ છું. અમે 3 જણા છે. બાકી બધું હવે ઊભું કરવાનું છે. એટલે બીજા કો સ્ટાર્સ, એક્ટર્સ, લીડ એક્ટર્સ, સેકન્ડરી એક્ટર્સ હજુ કશું જ સેટઅપ નથી થયું. આનું બજેટ પણ ખબર નથી કે આનું બજેટ કેટલું છે. મેં કીધું ઓકે. મેં કીધું કે લેટ મી ગો થ્રુ ધ સ્ક્રિપ્ટ ફર્સ્ટ અને આઈ કમ બેક ટુ યુ. મેં કહ્યું ઓકે. એટલે મેં સ્ક્રિપ્ટ વાંચી. મેં કીધું સર સ્ક્રિપ્ટ ઇઝ ગુડ, સો વોટ ઇઝ ધ પ્રોબ્લેમ નાઉ? એટલે મને કે યાર આપણે જે પ્રોડક્શન કંપનીને હાયર કર્યું છે એ લોકો મને અપડેટ આપે છે એટલે મને મારી પાસે આટલું બધું ફોકસ કરવાનો ટાઈમ નથી. સો આઈ વિશ યુ ટુ સુપરવાઇઝ એન્ડ કમ્પ્લીટ ધ એન્ટાયર પ્રોજેક્ટ. સો અમે લોકો પ્રોડક્શન કંપનીમાં ગયા મિટિંગ કરવા માટે અને એમણે કીધું કે હવે આજથી આ અનંત પંડિત છે તમારા બધા માટે, તો તમે લોકો જે પણ ફિગર આઉટ કરો તમે આની પાસે જ અપ્રુવલ લઈ લેજો. આ મુખ્ય વિઝિટ એટલે સમોબડ ઓબ્વિયસલી કે પ્રોડક્શન કંપની બહુ મોટી હતી. હવે યાર એક ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાંથી એક પ્રોડ્યુસર જાય અને એક હિન્દી ઇન્ડસ્ટ્રીમાંથી એ પેલું ડિફરન્સ યાર તુમ કहाँ से आ रहे हो, तुम गाँव से आ रहे हो, तुम हमें सिखाओ क्या, तुम हमें तुम्हारे पास अप्रूवल लेनी है. મેં કીધું સર આ એક પ્રોબ્લેમ આવશે જ. અને મેં કીધું આવે જ. એમની જગ્યાએ હું હોઉં તો મને પણ આ પ્રોબ્લેમ આવે કે હ્યુમન નેચર. યસ કરેક્ટ. અને પછી એમણે કીધું તો પછી એક કામ કરીએ, બેટર યુ ઓનલી એક્ઝિક્યુટ ધ થિંગ, નોટ ધેમ. મેં કીધું પણ વાય ટુ ટેક ધીસ ડિસિઝન? આઈ એમ નો એક્સપિરિયન્સ ઇન હેન્ડલિંગ સચ લાર્જ પ્રોજેક્ટ્સ. મને કે બધું સેમ જ હોય છે. મેં કીધું બધું સેમ જ હોય છે. તને કોન્ફિડન્સ છે કે તું કરી લઈશ? મેં કીધું સર કોન્ફિડન્સ છે બટ ઇટ વિલ બી એ હ્યુજ રિસ્ક. કે ઠીક છે કરી લઈશું, જોઈ લેતો. ડન. પછી હું બહાર નીકળ્યો, મેં કેડી સાથે વાત કરી. મેં કીધું કે કેડી અત્યારે અહીંયા આવું અપડેટ છે ને આવી સિચ્યુએશન છે. મને કે ગ્રેટ યાર સુપર એમ. હી વોઝ વેરી એક્સાઇટેડ કે યાર બચ્ચન સાહેબ જોડે ફિલ્મ કરવા મળે તો વોટ નોટ એમ. એટલે યસ સમાવ પછી હું ત્યાં શિફ્ટ થયો મુંબઈ અને ચહેરેની ફિલ્મનું પ્રોજેક્ટ કમ્પ્લીટ કર્યો. અને ડ્યુરિંગ વર્કિંગ વિથ બચ્ચન સરનું આનંદ સર સાથે બટ ઓબ્વિયસલી કે એમના રિલેશન બહુ જ સારા છે, બહુ જ સારા ફ્રેન્ડ્સ છે ત્યાં. પણ એ લોકોને પેલું ખ્યાલ આવી ગયેલું એટલે બચ્ચન સાહેબ સાથે થોડુંક ખ્યાલ આવતું કે વૈશાલ ઇઝ લુકિંગ આફ્ટર ધ એન્ટાયર પ્રોજેક્ટ અને ઘણી બધી વખત મળેલા પણ હતા. તો એ પ્રોજેક્ટ કમ્પ્લીટ કર્યા પછી જ્યારે હું પાછો અમદાવાદ આવ્યો અને મને જય બોડાસ જે મને કેડી જ રેફરન્સ આપેલો. મને કહ્યું જય મને એક સ્ટોરી નેરેટ કરેલી, યુ મસ્ટ લિસન ટુ દેટ સબ્જેક્ટ અને સી ઇફ યુ વોન્ટેડ ટુ પ્રોડ્યુસ દેટ ફિલ્મ. મેં કીધું ઓકે. હું જયને મળ્યો, જય બોડાસ જેમણે ફક્ત મહિલાઓ માટે ફિલ્મ લખેલી અને ડિરેક્ટ કરેલી. મેં એમની પાસેથી સ્ટોરી સાંભળી, મને ગમી. મેં કીધું આપણે આ ફિગર આઉટ કરીએ છીએ થોડા ઘણા પ્લસ માઇનસથી, દેટ વિલ ફિગર ઇટ આઉટ.
while the pre-production, but we are doing this. હવે એમાં એક ફાધરના કેમ્યુનો રોલ હતો. તો જ્યારે શૂટ મુહૂર્ત શરૂ થયું, હવે બટ ઓબ્વિયસલી જ્યારે ચહેરેમાં while working that in Mumbai for 3 years, મારું ને આનંદ સરનું પણ એક અલગ બોન્ડિંગ થઈ ગયેલું, એકબીજા પર ટ્રસ્ટ અલગ ફેક્ટર પર થઈ ગયેલો, અને એક બહુ સરસ મજા પડી ગયેલી એકબીજા સાથે. જયનો અમુક પ્રોજેક્ટ સ્ટાર્ટ કરી રહ્યા હતા, અને મીન વાઇલ વચ્ચે મારે પાછું બોમ્બે જવાનું આવ્યું. તો બોમ્બે ગયો, ફરીથી આનંદ સરને મળ્યો અને જૂની ટીમને મળ્યો. આનંદ સર પૂછ્યું મને કે વિશાલ શું ચાલે છે? મેં કીધું બસ સર આવી રીતે એક ગુજરાતી ફિલ્મ સ્ટાર્ટઅપ કરવાનું પ્લાનિંગ છે, એક આવો કોન્સેપ્ટ છે. કે ગ્રેટ. મને કે સાથે વર્કઆઉટ કરીએ. મેં કીધું ગ્રેટ સર, સાથે કરીએ. અને મારે એમને પૂછવું પણ પડે, કારણ કે એમણે મને ચહેરેમાં જ્યારે ઓપોર્ચ્યુનિટી આપી, તો ઇટ ઇઝ માય ઓલ્સો રાઇટ કે મારી પણ ફરજમાં આવે છે કે મારી પાસે પણ અગર કોઈ સારું સબ્જેક્ટ આવે તો આઈ આસ્ક હિમ. એટલે મેં પણ એમને પૂછ્યું, મેં કીધું સર ગ્રેટ, આપણે સાથે વર્કઆઉટ કરી આવવા. એટલે અમને કોઈ પ્રી પ્રોડક્શન ચાલતું હતું અને પછી શૂટિંગ હતું. શૂટિંગમાં ડે 1 પર મેં એમને બોલાવ્યા. મેં કીધું કે સર તમે આવો, મુહૂર્ત ક્લિપ આપણે સાથે કરીએ. મને કે ડન. મને કહે છે તું કર લે ને. મને કે મેં કીધું ના તમે આવો, આપણે બે જણા સાથે મુહૂર્ત ક્લિપ કરીએ. મને કે ઓકે. એ આવ્યા. હવે મેં કીધું આપણે જોડે જ જઈશું એમ, વિલ ગો ટુગેધર ટુ ધ શૂટિંગ લોકેશન. એટલે હું બહુ ઘરેથી નીકળતો હતો, રસ્તામાં એમની હોટલ મેં એમને પિકઅપ કર્યા અને અમે લોકો જઈ રહ્યા હતા શૂટિંગ પર. રસ્તામાં પૂછ્યું કે પછી આખી સ્ટોરી શું છે? હવે એમને આખી સ્ટોરી પણ ખબર નથી, એમને ખાલી કોન્સેપ્ટ જ ખ્યાલ હતો કે કોન્સેપ્ટ શું છે. મેં કીધું આવી રીતની પ્રમાણેની સ્ટોરી છે, અને ફિલ્મનું ટાઇટલ આપણે આવવા વિચારી રહ્યા છે ફક્ત મહિલાઓ માટે. મને ક્યારે ઇન્ટરેસ્ટિંગ ટાઇટલ છે? મેં કીધું હા. મને કે આમાં કેમ્યોમાં કોને વિચારે છે? એટલે મેં કીધું આઈ થિંક ફાધરનો એક કેમ્યો છે, જો એવું બાકી છે, બટ દેટ વિલ ફિગર ઇટ આઉટ ઇન અ વીક ટાઈમ, કારણ કે એમનો રોલ તો એકદમ લાસ્ટમાં આવશે. એટલે મને કે આ રોલમાં કોને વિચારે છે? મેં કીધું જોઈએ અહીંયા ઇન્ડસ્ટ્રીમાંથી અગર કોઈ પણ સિનિયર એક્ટર અગર આપણને મળી શકે, પરેશભાઈ છે કે સિદ્ધાર્થભાઈ છે કે કોઈ પણ એમ. મને કે ડન. પછી અમુક શૂટિંગ પર પહોંચી ગયા અને ત્યાં યશ, જય, પાર્થ, હું, અમુક 5-6 લોકો ઊભા હતા, અને અચાનક સરને આઈડિયા. મને કહ્યું આપણે પેલા કેમેરા રોલ માટે બચ્ચન સરને કહીએ તો. મેં કીધું સર ગ્રેટ, સુપર આઈડિયા છે, વાવ, અને બહુ નાનો રોલ છે, કરી શકાય. તો બાકી બધા લોકોને એમ કે આ લોકો ખાલી અમારી મજાક ઉડાવે છે, અને એ લોકો રિસ્પોન્સ જ ના આપ્યો. એમ એ લોકો શાંતિથી સાંભળતા હતા કે આ લોકો અંદર મસ્તી કરતા હશે એમ. એટલે મેં કીધું યાર તમે લોકો એક્સાઇટેડ નથી એમ. એટલે મેં કોઈ રિએક્શન નથી કે મેં જાઓ ને યાર. એટલે મેં કીધું ના ના, એમને બહુ સારા રિલેશન છે આનંદ સર. ના ના, હી સેઝ તો દેટ મીન્સ. અને મેં કીધું કે આનંદ સર વાત કરશે તો બચ્ચન સાહેબ મોસ્ટલી હાથ પાડશે, નાની પાડે ગઈ. તો કે સર શું વાત કરો છો? મેં કહું હા ખરેખર કહું છું. તો કે ના હોય યાર. મેં કહું અરે ખરેખર કહું છું. અરે આનંદ સર બી કે અરે સાચે વિલ સ્પીક ટુ હિમ. એટલે કીધું કે ઓકે. પછી મીન વાઇલ જયની પાસેથી એક નેરેશન એક રેકોર્ડ કરાવડાવ્યું ફોર બચ્ચન સર. હિન્દીમાં બ્રીફ સ્ટોરી જેવું કંઈક રેડી કર્યું અને એને રેકોર્ડ કરીને બચ્ચન સરને મોકલી આપ્યું. તો आनंद सर ने ब्रीफ आपी है बच्चन सर ने कि सर मैं ऐसी एक गुजरात फिल्म कर रहा हूँ और वो वैशल के साथ में, वैशल जो अपने साथ में था चेहरे में, तो हम लोग આવી રીતે એક ફિલ્મ બનાવી રહ્યા છે. તો વી વિશ કે જો અગર કેમ્યુમાં તમે આવી જાઓ તો મારી પર્સનલ ઈચ્છા છે. हाँ बच्चन सर કીધું કે आपने बोल दिया तो फिर खत्म. એટલે પછી आनंद सर કીધું कि मैं आपको वो नरेशन वगैरह भेज देता हूँ. तो कि अगर आपने मेरे को भेजा नरेशन और उसको वो सुनने के बाद अगर मैं हाँ बोलूँगा तो हमारी दोस्ती का वो फ़ायदा क्या है, वो रहेगा ही नहीं. तो मुझे आप भेजो ही मत, मुझे कुछ सुनना नहीं, मैं कर रहा हूँ, खत्म, पीरियड. એટલે મને આનંદ સર કીધું કોઈ ગ્રેટ ન્યૂઝ, બચ્ચન સર હા પાડી દીધી છે. યુ સી કે ક્યારે તમારે લોકોને શૂટ કરવું છે અને પછી ઇવેન્ચ્યુઅલી આપણે ડેટ ફિગર આઉટ કરી લઈએ. મેં કીધું ઓકે. પછી ડેટ્સ બધું ફિગર આઉટ કર્યું અને 18th મહિના અમે લોકો બોમ્બે જઈને શૂટિંગ એ કમ્પ્લીટ કર્યું. એટલે યા સો દેટ વોઝ ધ ફર્સ્ટ ટાઈમ ઇન ગુજરાતી ઇન્ડસ્ટ્રી અગેન કે બચ્ચન સાહેબ સદના મહાનાયક આપણી ફિલ્મ સાથે આવ્યા અને બધા કો એક્ટર્સની સાથે એમને મળીને શૂટ કર્યું મુંબઈમાં. અને દેટ વોઝ ધ એક લાઈફ ટાઈમ મેમરી ફોર ઓલ ઓફ અસ કે ગુજરાતી ફિલ્મમાં એ રહ્યા. અને બીજા બધા લોકો બહુ જ એક્સાઇટેડ હતા. યશ ને હું પણ બહુ જ ઇક્વલી એક્સાઇટેડ હતો કારણ કે બચ્ચન સાહેબ ફર્સ્ટ ટાઈમ ગુજરાતી ફિલ્મમાં આવી રહ્યા હતા. યા કંઈ એમણે કહ્યું હતું ડ્યુરિંગ ધ શૂટ કે પહેલાં તો હવે એટલું બધી વસ્તુ
કે 11 વાગ્યાનો ટાઈમ મેં ટીમને કહી રાખેલું કે બચ્ચન સર હવે આવશે ને તો તમારા ઘડિયાળમાં જોવાનું તમારે માની લો કે અત્યારે 11 વાગ્યા છે, બિકોઝ એટલા ટાઈમના પંચોલ છે, મને ખબર છે. હવે 10 વાગ્યાના બધા પહોંચી ગયા હતા. સ્ટીલ ત્યાં એટલે યશના મમ્મીનો જે કલ્પનાબેન ગાગડે કરે જેમણે રોલ પ્લે કર્યો છે યશના મમ્મીનો ફિલ્મની અંદર ફક્ત મહિલાઓ માટેમાં, એમને એવું હતું કે હું જુઠ્ઠું બોલું છું. એમને એવું હતું કે હું ગપ્પા મારું છું, હું બચ્ચન સાહેબના નામ પર બીજા કોઈ પણ સિનિયર એક્ટર આવશે પણ બચ્ચન સાહેબ નથી આવવાના, આવું બધા એવું લાગતું હું પ્રેન્ક રમું છું. આમ બધા એકદમ કેઝ્યુઅલી આમ ફરી રહ્યા છે ત્યાં ફરી રહ્યા છે. મેં કીધું થોડાક સીધા રહો, સિરિયસલી બચ્ચન સર આવે છે કે હા હા સુન લિયા અમને જાઓ જાઓ નીકળો, આવું કરે મારી સાથે. મેં કીધું યાર અને પછી અલગ જ પ્રોબ્લેમ. હવે અચાનક જ બચ્ચન સરની એન્ટ્રીથી 11 વાગે જેવા આવ્યા અને બધા સાયલન્ટ, પિન ડ્રોપ સાયલન્સ ઓન ધ ફ્લોર, કોઈ બોલે નહીં, કોઈ હલે નહીં. અને બચ્ચન સરનો નેચર બહુ જ સરસ છે કે ઓલવેઝ જ્યાં પણ જાય ને એ માહોલ એકદમ હળવો કરી નાખે છે. એમને ખબર છે કે એમની ઓરા એટલી હાઈ છે કે ફ્લોર સાયલન્સ થઈ જશે, લોકો ફંબલ થવા માંડશે, લોકો કામ નહીં કરી શકે, નર્વસ થઈ જશે. એ એમને ખબર છે આ વસ્તુ કે હું જોઉં છું તો મારી સાથે આ પ્રોબ્લેમ થાય છે કે બીજા બધા લોકો. પણ એ જેવા ગયા ને એટલે અમુક અમને ઇન્ટ્રોડ્યુસ કર્યા કે સર ઇઝ ધ ડિરેક્ટર. અને હવે જયના લાંબા લોંગ હેર્સ છે, તમે કદાચ જોયો તો જયને, તો જયને કે અરે યાર તુમ્હારી અસલી બાત હૈ? એટલે કીધું કે હા સર અસલી બાત હૈ. તો કે નહીં મેં નહીં માનતા. એટલે જય પછી આગળ વાળ લઈ કીધું કે સર અમારા રિયલ હેર્સ. તો કે ક્યાં બાત યાર કિતને સાલ સે ગ્રોન અપ ક્યાં, એવી રીતે કેઝ્યુઅલ વાત સ્ટાર્ટ કરી નાખી, 2-5 મિનિટ વાત કરી. પછી અમુક યશને ઇન્ટ્રોડ્યુસ કર્યું કે સર he is playing the lead role and you are playing his father. એમણે સીધું યશને હાથ મૂકી દો ખભા પર, તો યશ હલે જ નહીં, યશ એકદમ સ્ટીફ અને કોઈ મુમેન્ટ આમ પણ ના જો કે એ બચ્ચન સર છે, આમ પણ ના જો એ આમ જ ઊભો હતો અને ફૂલ ઓન સ્વેટિંગ. મેં કીધું યશ કામ ડાઉન યાર. એટલે એ બધી સિચ્યુએશન હતી ને, ઇટ વોઝ એપિક ફોર એવરીવન. અને એ જેવું શૂટ 1 વાગે કમ્પ્લીટ કરીને ગયા પછી તો બધા લોકો જે બૂમ કરી છે કે we made it. I mean, working with the Bachchan Sir for the actors also is a, you know, પતી ગયો એવું થઈ જાય. હા હવે પતી ગયો, હવે શું આવે, હવે શું કરો. That moment for them. So yeah, it was a great epic time for all of us while shooting Fakt Mahilao Mate. અને fortunately and all credit to your hard work, the film was received so well. Yes. By the audience. By the audience. Commercially પણ successful. હા commercial બહુ સરસ અને I think when people start talking about a film in their drawing rooms and in their friendly chats સાથે, that means કે પહોંચી ગઈ ફિલ્મ લોકો સુધી. પણ તમે આનંદ સરની વાત કરી, તમે કેડીભાઈની વાત કરી, યશની વાત કરી તમે. એક ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન મારા મગજમાં એવો છે કે એઝ અ પ્રોડ્યુસર હાઉ ઇમ્પોર્ટન્ટ ઇટ ઇઝ ફોર યુ ટુ બિલ્ડ ગુડ રિલેશનશિપ્સ? એનાથી કામ કેટલું ઇઝી થઈ જાય? કામ ઇઝી કરતાં પણ મારું બિલીફ ઓલવેઝ એવું છે કે કામ છે ને યાર આખી જિંદગી ચાલશે. આપણે જેવું પહેલાં અત્યારથી આપણે નાના છોકરાઓને કહેતા હોઈએ છીએ, ઇવન આપણે ઘરે પણ વાત કરીએ કે બેટા તું સારું ભણ પછી તો સારું કામ કરીશ. એટલે આપણે અત્યારથી જ્યારે છોકરાઓ નાના હોય ત્યારથી આપણે એમને કહીએ છીએ કે ગુડ એજ્યુકેશન ઇઝ રિક્વાયર્ડ ફોર ધ ગુડ વર્ક ઇન ધ રાઈટ. એટલે આપણે કામની વાત તો પહેલેથી કરીએ છીએ. ઇમ્પોર્ટન્ટ હું ઓલવેઝ કામ કરતાં પહેલી પ્રાયોરિટી હું મારા રિલેશનશિપને આપું છું. ચાહે રિલેશનશિપ માટે હું કોઈ પણ મારા માટે ઓલવેઝ ફર્સ્ટ આવે છે એન્ડ ધ વર્ક ઇઝ સેકન્ડ. એટલે મેં મારી ઓફિસમાં પણ મેં આ જ ટીમને પણ હું આ જ બ્રીફ કરતો કે આપણા માટે રિલેશનશિપ પહેલાં છે. કોઈક વખત કોઈક ઓછું ટેલેન્ટેડ હશે કદાચ, કોઈક વખત આપણે કોઈકને વધારે ફીઝનું પેમેન્ટ કરતા હોઈશું, કોઈક વખત આપણી જોડે કોઈક ખોટા પેમેન્ટની પણ ડિમાન્ડ કરે. વી શુડ ટ્રાય ટુ મેક ધમ અન્ડરસ્ટેન્ડ વોટ ઇઝ વેલ્યુએબલ એન્ડ હાઉ મચ વેલ્યુએબલ દેટ ઇઝ. પણ એના લીધે થઈ અને ક્યારેય પણ રિલેશનશિપમાં બ્રેક થાય એવું ના થવું જોઈએ. તો છેલ્લો દિવસથી લઈને અત્યાર સુધીમાં મોસ્ટલી મારી ટીમ સેમ છે. મારા ટીમમાં બહુ મેજર ચેન્જીસ નથી આવ્યા અનલેસ એન્ડ અન્ટિલ કે આઈ ગોટ અ ગુડ ઓપ્શન ઇન દેટ એરિયા. મારા હેર એન્ડ મેકઅપ પણ મારા સેમ છે,
બધા એક્ટર્સની સાથે પણ ઓલમોસ્ટ સેમ એક્ટર્સની રેન્જમાં કે બધા લોકો કામ કરતા હશું, કારણ કે એક સારું સિંક થઈ ગયું છે. એક ડિરેક્શન ટીમ હોય કે પ્રોડક્શન ટીમ હોય, મારા વેન્ડર્સ છે ફોર દેટ મેટર, એજન્સીસ છે, ઇવન મુંબઈમાં પોસ્ટ પ્રોડક્શન સ્ટુડિયોઝ પણ કેમ ના હોય. એટલે ડ્રીમટોન સ્ટુડિયોમાં અગર મારું ડીઆઈ ચાલતું હોય તો એ છેલ્લો દિવસમાં પણ ચાલતું હતું ને, અત્યારમાં મારું ડીઆઈ ત્યાં જ ચાલે છે. એટલે રિલેશનશિપ મારા માટે યસ ઓલવેઝ પહેલાં રહી છે. તમે યુ હેવ બીન અ કેટલિસ્ટ ઓફ ચેન્જ એન્ડ ગ્રોથ ઇન ધી ઇન્ડસ્ટ્રી. એટલે મારે આ નેક્સ્ટ ક્વેશ્ચન એટલા માટે બી ઇમ્પોર્ટન્ટ છે કે તમે એના પર રિસ્પોન્ડ કરશો ને તો કંઈક ઇન્ટરેસ્ટિંગ આન્સર મળશે. અને કરેક્ટ મી ઇફ આઈ એમ રોંગ, કે વન ઓફ ધ મોસ્ટ ડિફિકલ્ટ થિંગ ફોર યુ એઝ અ પ્રોડ્યુસર ઇઝ ટુ મેનેજ ધ પ્રાઇસ પોઇન્ટ્સ. કરેક્ટ. રાઈટ. એન્ડ એટ ધ સેમ ટાઈમ હેલ્પ ધ ઇન્ડસ્ટ્રી ગ્રો. કરેક્ટ. કે એક આખી એની ઇકોનોમિકલ સ્ટ્રક્ચર બી એનું ઉપર આવે. બિલકુલ. રાઈટ. એ તમે કેવી રીતે કરો છો? આજે એટલે ડિફિકલ્ટ તો છે ને, બહુ ડિફિકલ્ટ. એબ્સોલ્યુટલી 100%. યુ હેવ ટચ ધ રાઇટ નર્વ્સ. બટ આમાં જ્યારે ઘણા બધા લોકો જોડાય ને તો એ ફિગર્સને પકડવીને એ બહુ ડિફિકલ્ટ થઈ જતું હોય છે. No doubt, we try to set the benchmarks for the industry, for the people working in the same field, but it's બહુ ડિફિકલ્ટ થઈ જતું હોય છે. સે ફોર એક્ઝામ્પલ, તમારો સ્ટુડિયો છે, મને ખબર છે કે એઝ એ રિકવરીનું જે મોડલ છે આપણી પાસે, કે બોક્સ ઓફિસ પરથી ઇફ આઈ એક્સપેક્ટ 2-3 CR or 4 CR, 1 CR from the OTT, 1 CR from the satellite, 50 lakhs from the subsidy, so I have 5 crore recovery on table. So I should not spend more than 4.5 crore. Right. So to achieve 4.5 crore, again I have to calculate the reverse method માં કે હું આ સ્ટુડિયોનું રેન્ટ કેટલું બેર કરી શકું છું. And I come to a figure of 25,000 rupees per day. So because I understand this mathematics, I can offer you 25,000 rupees a day for the studio. Right. But if someone else who doesn't know, not much aware about the figures that should offer, तो एक कदाच आए तुमने 50,000 की ऑफर कर नाखी, तो you said yeah great, I'll have 50,000 rupees. And again I come back to you, I say के boss said Vaishal sorry yaar, you are a good friend of mine, but I charge 50,000 rupees in the market, I can show you my invoices. As a friend I can offer you 10% discount, but beyond that I also have some limitations. I have my manpower, I have my equipments, and everything. So again, I cannot control the price. So this situations happens, and wherein we cannot control the price. Though we wanted to control the price, but we are not able to control the price for such things. એટલે અમુક વેરિયેબલ્સ તો છૂટી જતા હોય છે. તો અત્યારે વોટ એવર દેટ યુ હેવ સીન સો ફાર ઇન ધ લાસ્ટ ડેકેડ ઓર સો, વોટ ઇઝ ધ નીડ ઓફ ધી આવર? અત્યારે ઇન્ડસ્ટ્રીમાં શેની જરૂર વધારે છે ઇન યોર એક્સપિરિયન્સ? આપણે ભલે એવું કહીએ છીએ કે ઇન્ડસ્ટ્રી બહુ સરસ ગ્રો થઈ રહી છે. ઓફકોર્સ ઇન્ડસ્ટ્રી ગ્રો થઈ રહી છે. ઇન્ડસ્ટ્રીએ દર વર્ષે અલગ અલગ બેન્ચમાર્ક સેટઅપ કર્યા છે, પણ હું તો એવું કહું છું કે હજુ તો શરૂઆત છે. કારણ કે હજુ ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી વસ્તુની રિક્વાયરમેન્ટ છે, રાઇટ ફ્રોમ ધ રાઇટર્સ, કે આપણે હજુ બીજા 10-15 પ્રોફેશનલ અમેઝિંગ રાઇટર્સ જો અગર બીજા મળી જાય કે જે લોકોની સારી સારી સ્ટોરીઝ બધી બહાર આવી શકતી હોય, તો એની ઇન્ડસ્ટ્રીની રિક્વાયરમેન્ટ છે. સારા મેકર્સ, સારા ડિરેક્ટર્સની રિક્વાયરમેન્ટ છે. ટેલેન્ટ આપણી પાસે ઘણું બધું છે, પણ નવા ટેલેન્ટને પણ આપણે એક્સપ્લોર કરવાની રિક્વાયરમેન્ટ છે. એટલે હજુ વી આર વેરી લિમિટેડ એવું કહું તો ચાલે કે અમુક લિમિટેડ ડિરેક્ટર્સ આર સેટ, અમુક લિમિટેડ એક્ટર્સ આર સેટ એઝ ઓફ નાઉ. એક સેટ ઓફ પીપલનું એક બંચ છે વિચ ઇઝ વર્કિંગ. હજી એને મોટું કરવાની જરૂર છે. હજુ મોટું થશે જ, અને દિવસ આવવો જ જોઈએ. સો આઈ ફીલ આ તો હજુ એક શરૂઆત છે. એટલે આપણા ત્યાંથી નેક્સ્ટ બાહુબલી, KGF કે 100% વાય નોટ. અને કેડીએ એવા ટ્રાય પણ કરેલા છે પાસ્ટમાં. રાડો નું જે બજેટ હતું અને એનું જે મેકિંગ હતું અને એના ચેલેન્જીસ જે હતા, વેરી ગટ્સી મૂવ, માઇન્ડ બ્લોઈંગ મૂવ. ઇટ વોઝ વેરી રિસ્કી તો ઓન ધ કોમર્શિયલ બોક્સ ઓફિસ સાઇડ, ઓન ધ રિકવરી સાઇડ, બટ એક જે કોઈકે તો પહેલ કરવાની હતી. એબ્સોલ્યુટલી.
અને he shows the balls to show the industry that yes થઈ શકે છે, I can do it. શ્યોર અને એને એક પહેલ કરી અને વર્ષ પણ yes absolutely એક ગુજરાતી ફિલ્મ બની કમર્શિયલી ક્રિટિકલી સક્સેસફુલ એન્ડ નાઉ બીંગ remade in Hindi with none other than Ajay Devgan. yes correct. એટલે so slowly and steadily we are yeah progressing. On the lighter note, on the funnier side, પ્રોડક્શન ચાલતું હોય કે પ્રમોશન્સ ચાલતા હોય, ઇટ્સ અ વેરી એક્ઝોસ્ટિવ ટાયરિંગ ફેઝ, રાઈટ? એમાં મૂડ અને વાઇબ કેવી રીતે મેન્ટેન થાય? આમ એટલે તમે જેમની સાથે કામ કરો બધા બહુ મસ્ત લોકો છે, એટલે તમારું એ રીતનું તો ઘણું બધું વર્ક પ્રેશર એ થઈ જતું હોય છે, બટ સ્ટીલ લાઈક હાઉ ડુ યુ કીપ ધ મૂડ? એન્ડ તમને એવું ક્યાંક કોઈક દિવસ તમે સેટ પર ગયા અને એવું લાગે કે યાર આજે થોડું આમ લલ પડે છે, કે આજે નથી બરાબર લાગે, સો ડુ યુ હેવ સમ ટ્રિક્સ ઓર કે વોટ યુ ડુ? મને છે ને ઓલવેઝ પેલો એનર્જીમાં રહેવું ગમે છે, અને મને પણ આસપાસની એનર્જીમાં મને તમે આવો એટલે ખબર પડી જાય છે. એટલે હું યુઝ્યુઅલી સેટ ઉપર જાઉં ને તો આઈ ઓલવેઝ ટ્રાય ટુ મેક ધ પીપલ હેપી, કારણ કે એક ટ્રીમેન્ડસ વર્ક પ્રેશર તો હોય છે જ બધાની ઉપર. હવે એમાં જો હું અગર થોડુંક લાઇટ ના કરી શકું તો મારું કામ શું છે? મારું કંઈ કામ નથી. સો એઝ અ પ્રોડ્યુસર આઈ હેવ ટુ મેક માય ટીમ કમ્ફર્ટેબલ ફર્સ્ટ, અને તો જ સરસ ક્રિએટિવલી કામ થઈ શકશે. પ્રેશરમાં એટલું બધું ક્રિએટિવ કામનું આઉટપુટ ના નીકળી શકે. વી હેવ લિમિટેશન, સો વી ઓલવેઝ બી ઇન ધ પ્રેશર, બટ આઈ ઓલવેઝ ટ્રાય ટુ નોર્મલાઇઝ ઇટ, કે આપણે પ્રેશરમાં નહીં, આપણે મસ્તીમાં કામ કરવાનું છે. અને છેલ્લો દિવસ ભલે અમારી ફર્સ્ટ ફિલ્મ હતી, પણ અમે કોઈ એકચ્યુઅલી મસ્તીમાં જ શૂટ કરી છે. પ્રેશર બહુ જ હતું કે આપણે આટલા બધા પૈસા આપણે બોરો કર્યા છે, બધાના ઇન્વેસ્ટમેન્ટ્સ છે, બધાને આપણે રિટર્ન્સ આપવાના છે, તો મસ્તી કેવી રીતે? હું ઓલવેઝ એવું વિચારું કે જ્યારે તમે આટલું રિસ્ક લીધેલું જ છે, મસ્તી કરવાથી એ રિસ્ક આટલું થશે, પણ ફરક નથી પડવાનો. And if you are not having fun, then what are you doing? What are you doing? Yes, exactly. પણ એકચ્યુઅલી છે ને, મને મારો કેડીભાઈ સાથે એટલું બધું એ નથી, પણ મને બહુ બધા લોકો એવું કહ્યું છે કે કેડીભાઈ ગમે એટલો મોટો પ્રોબ્લેમ કે ઇશ્યુ હોય ને સેટ ઉપર, માથા ઉપર એમને બરફની પાટ મૂકેલી હોય ને, એમનું એક એ રીતનું છે. યસ ઇઝ ઇટ ટ્રુ? ટ્રુ 100% ટ્રુ. કેડી ક્યારે પણ ગુસ્સે નહીં થાય unless and until a major messed up has happened, અને એ કદાચ ગુસ્સે થશે પણ ખરો, તો પણ નોટ ઇન ફ્રન્ટ ઓફ એવરીવન. એ કોઈ પણ એચઓડી કે કોઈ પણ ટીમ મેમ્બરને સાઈડમાં બોલાવશે અને પછી લેફ્ટ રાઇટ સેન્ટર કહેશે કે ધીસ ઇઝ અ મિસ્ટેક એન્ડ ધીસ ઇઝ નોટ અલાઉડ. બટ ઓનેસ્ટલી સેઇંગ, કેડી બહુ ઠંડો માણસ છે. મેં ક્યારેય ગુસ્સે થતા જોયો નથી, એક્સેપ્ટ વન ટાઈમ ઇન્સ્યુ થયું, કારણ કે છેલ્લો દિવસની જે મેડનેસ હતી, તો આવ્યા ગેંગ ફરીથી સેકન્ડ ટાઈમ મળી રહ્યા હતા શું થયું વખતે. તો અને જ્યારે હું છે ને મોસ્ટલી શૂટ ઉપર હું ના હોઉં, છેલ્લો દિવસમાં હું જઉં, થોડી વાર જોઉં, મળું, આઈ મેક શ્યોર દેટ એવરીથિંગ ગોઝ રાઇટ, અને પછી આઈ લીવ, બિકોઝ મારું કંઈ સાઈડ ઉપર કંઈ કામ ના હોય બીજું. અને હું એવરી ડે જાઉં, પણ હું આખો દિવસ ના રહું શૂટ ઉપર. હા, ઘણી વખત લાગે છે કે આ ચેલેન્જ શૂટ છે તો આઈ ટ્રાય ટુ બી ધેર, પણ નોટ ધ રેગ્યુલર ટાઈમ. શું થયું વખતે આઈ વોઝ ઇન ધી ઓફિસ વર્કિંગ ઓન ધ એકાઉન્ટ્સ, અને સડનલી આઈ ગોટ ધ કોલ ફ્રોમ કેડી. કેડી મને કહે છે કે બ્લા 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 બ્લા, હું ફિલ્મ નથી કરી રહ્યો, આવ્યા હું બંધ કરું છું. મેં કીધું કેડી વોટ હેપન મેન, શું થયું? એટલે મને કે અરે યાર, આ લોકો કોઈ કંટ્રોલમાં જ નથી રહેતું, કોઈ સાંભળતું નથી, આ એક્ટરમાંથી કોઈ મારી વાત જ નથી સાંભળતું. એક સિરિયસ સીન છે જે શૂટ કરવો પડ્યો છે, લાઇટ જઈ રહી છે, અને મેં કેટલી વખત એ લોકોને પોલાઇટલી કીધું કે હવે મસ્તી બંધ, હવે આપણે સિરિયસ સીન શૂટ કર્યા છે, તો ગાઈસ બી નોર્મલ, ગાઈસ બી નોર્મલ. લોકો સાંભળતા નથી, હી કરીને હસવા જ માંડે આખો દિવસ. મેં કીધું ઓકે. હું ઇમિડિયેટલી ગાડી લીધી, સેલ માર્યો અને ફટાફટ ભાગ્યો, શૂટ પર પહોંચ્યો, બધા એક્ટર્સને બોલાવ્યા, વેનિટીમાં જઈને શાંતિ બેઠો. મેં કીધું યાર શું ચાલે છે યાર, તમે કોઈ કેડીને હેરાન કરી નાખ્યો. એ માણસ કે જે કોઈનાથી હેરાન ના થાય એ ફ્રસ્ટ્રેટ થઈને મને ફોન કરે છે. એકદમ ઝેન મોડમાં રહેવાવાળા વ્યક્તિને. એક્ઝેક્ટલી. અને કેડી બહુ ઇન્ટ્રોવર્ટ છે, એટલે આઈ મીન તમે એના ઇન્ટરવ્યુઝ પણ એટલા નહીં જોયા હોય. હી ઇઝ નોટ અ મીડિયા પર્સન, નોટ ટોકેટિવ, બહુ શાય છે, પોતાની દુનિયામાં રહેવાવાળો માણસ છે. એને ફ્રી પડે તો બસ એને ખાલી પોતે, એને મી ટાઈમ એને બહુ જોઈએ છે, એને લખવા માટે બહુ જોઈએ ટાઈમ.
એટલે કંઈ પણ ફ્રી પડે તો મારે ક્યાંય જવું નથી, હું શાંતિથી મારી કેબિનમાં બેસીને બસ લખ્યા કરીશ અને મને કોઈ ડિસ્ટર્બ નહીં કરવાનો. હું લખ્યા કરીશ અને હું કંઈક બનાવીશ, હું લખ્યા કરીશ કંઈક બનાવીશ, એનો બીજો કોઈ જ મોટો નથી કેડીનો. એટલે એક વખત આવો ઇન્સિડન્સ પણ થઈ ગયેલો કે જ્યારે યશ, મલ્હાર, મિત્રા કોઈ એમને ગાંઠતું જ નહોતું કેડીને, અને પછી મેં કીધું કે યાર પ્લીઝ યાર હવે બંધ કરો યાર, પેલો બહુ જ લેવલ એક નેક્સ્ટ લેવલ સુધી ફ્રસ્ટ્રેટ થઈ ગયો, હવે દયા કરો થોડી. અને પછી પણ સો તમારા પ્રોફાઇલમાં એક બહુ મોટો સેગમેન્ટ જેનો છે અને જે બહુ ઇમ્પોર્ટન્ટ બી છે એ છે માર્કેટિંગ ધ પ્રોજેક્ટ, રાઈટ? અને આઈ વુડ કોલ યુ અ માર્કેટિંગ જીનિયસ કે તમે જે રીતે ફિલ્મ્સ, કેમ કે બહુ ઓછા લોકો, અગેન માય ઓબ્ઝર્વેશન, બહુ ઓછા લોકો એ સમજે છે કે પ્રોડક્ટ કોઈ તૈયાર કરવી એ એક અલગ વસ્તુ છે અને એને લોકો સુધી પહોંચાડવી એ અલગ વસ્તુ છે. યુ રાઇટલી સેડ ધીસ. તો એ આમાં તમારા શું એ હોય છે કે તમે કેવી રીતે નક્કી કરો છો કે આને આટલા એવેન્યુઝ ઉપર લઈ જવાની છે, આની ટાર્ગેટ ઓડિયન્સ આ છે, પ્રમોશન ઇવેન્ટ્સ આટલી કરવી પડશે, એના માટે તમે એલોકેશન ઓફ ફંડ્સ કેવી રીતે કરો છો? કરેક્ટ. યુ રાઇટલી મેન્શન ધીસ પોઈન્ટ અને યોર ઓબ્ઝર્વેશન ઇઝ માઇન્ડ બ્લોઈંગ. હજુ સુધી આ વસ્તુ એટલે આઈ મીન મેં બહુ જ ઓછા લોકોમાં જોયું છે કે કદાચ આવો કોઈ પોઈન્ટ એ લોકોએ ઓબ્ઝર્વ કર્યો હોય, પણ એઝ એ ફિલ્મ પ્રોડ્યુસર ઇટ ઇઝ યોર ફર્સ્ટ, આઈ મીન યોર રિસ્પોન્સિબિલિટી ઇઝ ફોર એવરીથિંગ. As a producer, you need to manage the finances, you need to have a good team, you need to have good planning for the production as well as on the release, the recovery, the audience, your making, you are liable for everything. अगर कोई नानो इंसिडेंट થાય છે કે એક્સિડન્ટ થાય છે, you are liable for both. With that also, yeah. એટલે જ્યારે મારી પાસે કોઈ સ્ક્રિપ્ટ આવે ને તો ડિરેક્ટર કદાચ પ્રી પ્રોડક્શન કરતા હશે ને પ્લાનિંગના, શૂટના પ્લાનિંગ માટે, પણ મારું પ્રી પ્રોડક્શન એની પહેલાંથી સ્ટાર્ટ થાય છે. એટલે જેવી સ્ક્રિપ્ટ આવે તરત એવું ખ્યાલ આવે કે આ કોણ ડિરેક્ટ કરી શકશે. સમટાઈમ્સ અગર રાઇટર ડિરેક્ટર સેમ હોય તો ઇમિડિયેટ એ પ્લાનિંગ કરવું પડે કે આમાં કયા કયા એક્ટર્સ મને દેખાઈ રહ્યા છે, આ કયું યુનિવર્સ દેખાઈ રહ્યું છે, આ યુનિવર્સ વેધર ઇટ વિલ બી એક્સેપ્ટેડ બાય ધ ઓડિયન્સ ઓર નોટ, આનું બજેટ કેટલું જઈ રહ્યું છે, મેકિંગનું, આની અંદર કયા કયા યુએસપીસ છે કે જેને હું પ્રમોટ કરી શકીશ, અને એ પ્રમોટ કરવા માટે મારે કેટલું ફંડિંગ જોઈશે, તો ઓવરઓલ કેશ ફ્લો મારે કેટલો જોઈશે, કેટલા ટાઈમ પીરિયડની અંદર, અગર મારે 10 મહિનાની અંદર 5 કરોડ જોઈએ છે, 6 કરોડ જોઈએ છે, અને કેટલા મંથના કયા કયા ફેઝમાં જોઈએ છે. સો દેટ કેશ ફ્લો ઇઝ ઓલ્સો આઈ નીડ ટુ ફિગર ઇટ આઉટ. અને એના રિકવરીના મોડલ્સ પણ મારે અત્યારથી જ પ્લાન કરવા પડે કે ઇફ આઈ એમ ગોઈંગ ટુ સ્પેન્ડ 6 કરોડ રૂપીઝ ઓર 7 કરોડ રૂપીઝ, મારી આની ટેબલ ઉપર રિકવરી કેટલી દેખાઈ રહી છે, રાઈટ? મેથેમેટિક્સ બેસાડવું જ પડે. અને જો અગર એ જ્યાં સુધી મેથેમેટિક્સ ના બેસે, સો દેર ઇઝ સમથિંગ યુ નોટ પ્લાન ફોર, અને પછી તમને તમારા ઓબ્ઝર્વેશનમાં તમને એવું લાગે છે કે good movies are not sometimes marketed well? Yeah, absolutely. In many of the cases. Like I've seen couple of good films કે અને મેઇન માર્કેટિંગના લીધે, સી માર્કેટિંગથી ફિલ્મ હિટ નથી થઈ જવાની. ઇવેન્ચ્યુઅલી યોર ફિલ્મ વિલ બી હિટ ઇફ ધ કન્ટેન્ટ ઇઝ ગુડ, રાઈટ? એટલે કન્ટેન્ટનું સારું હોવું એ તો એક જરૂરી છે. ફ્રાઈડે સુધીની જર્ની છે, પણ એ ફ્રાઈડે પછી તો ફિલ્મ બોલશે. આઈ વુડ સે કે સારા માર્કેટિંગથી ફ્રાઈડે, સેટરડે, સન્ડે અને જે વીકનું જે કલેક્શન આવવાનું છે ને એના ઉપર ઇમ્પેક્ટ આવે છે. પ્રોબેબિલિટીમાં એવું છે કે અગર તમે 5 કરોડની ફિલ્મનું અગર કલેક્શન આવી રહ્યું છે ફર્સ્ટ વીકનું, જો અગર તમારું માર્કેટિંગ સારું હોત તો યુ હેવ ગેઇન્ડ 7 કરોડ રૂપીઝ, રાઈટ, એન્ડ નોટ 5, રાઈટ? તો એ જે 2 કરોડ રૂપિયાનો જે ગેપ આવે છે ને, ઇટ ઇઝ ઓનલી દેટ ગેપ ફોર ધ માર્કેટિંગ. માર્કેટિંગથી બીજો કોઈ બહુ મોટો ફરક નથી પડતો, પણ યસ ફોર ધ પ્રોડ્યુસર ટુ રિકવર 7 કરોડ રૂપીઝ ઇન ધ ફર્સ્ટ વીક ઇઝ અ બિગ થિંગ, એન્ડ વી શુડ ઓલવેઝ ફોકસ ઓન ધ ફર્સ્ટ રિકવરી ઇન ધ ફર્સ્ટ વીક. કારણ કે ફર્સ્ટ વીકમાં આપણું શેર વધારે હોય વિથ ધ થિયેટર્સ. સેકન્ડ વીકમાં જેમ જેમ વીક વધે તેમ તેમ પ્રોડ્યુસરના શેર ઓછા થાય. તો વોટ ઇફ કે જો અગર મારી ફિલ્મમાં ફર્સ્ટ વીકના મને 1 કરોડ રૂપિયા મળે છે, અને સેકન્ડ વીકમાં 3 કરોડ મળે છે, અને થર્ડ વીકમાં 5 કરોડ રૂપિયા મળે છે, અને ફોર્થ વીકમાં 9 કરોડ રૂપિયા મળે છે, સો આમાં તો ઉપરથી મને કોઈ ફાયદો જ નથી.
it has to be reverse. 7 કરોડ 5 કરોડ 3 કરોડ ને 1 કરોડ, કારણ કે ધ લેટર મારું કલેક્શન, મારા પર્સન્ટેજીસ ઓછા છે, મારું શેરિંગ ઓછું છે. એક્ઝેક્ટલી, ઇક્વેશન જ તમારું ચેન્જ થાય છે. સો જો અગર વિધાઉટ માર્કેટિંગ અ ગુડ કન્ટેન્ટ વિલ વર્ક લાઈક 1 3 5 7 9, અને વિથ અ ગુડ માર્કેટિંગ and a good content it will like 5 3 2 1 2 1 that way. So this is the difference between the good marketing and the not marketed film. એટલે એક છે ને કોવિડ દરમિયાન અને કોવિડ પછીના ટાઈમમાં એક ઓબ્ઝર્વેશન બધાના બહુ એવા આવ્યા હતા અને કે હવે થિયેટર્સમાં છે ને ઇવેન્ટ ફિલ્મ્સ ચાલશે અને ડ્રામા જે છે ને એ ઓટીટી ઉપર અને એમાં ઉપર જ રહેશે, વિચ વોઝ ટ્રુ ઓલ્સો ફોર સમ ટાઈમ, કે એવેન્જર્સ પ્રકારે લોકો થિયેટરમાં જોવા જતા હતા કે ઇટ્સ અ થિયેટ્રિકલ એક્સપિરિયન્સ, અને કોઈ ડ્રામા આવે તો લવ સ્ટોરી આવે તો કે આ તો આપણે ઘરે હમણાં ઓટીટી પર આવી જશે ત્યારે આપણે જોઈ લઈશું. પણ તમે જે છેલ્લા 2-3 પ્રોજેક્ટ્સ જે કર્યા છે એમાં તમે કમર્શિયલી સક્સેસફુલ રહ્યા છો ડ્રામામાં પણ. બિલકુલ. સો એ કેવી રીતે ક્રેક થયું? સી આજે આપણે જે કહેતા હોઈએ છીએ કે ઓટીટી ઉપર ખાલી ડ્રામા ફિલ્મ્સ ચાલશે ને ઇવેન્ટ ફિલ્મ જ થિયેટર ઉપર ચાલશે, આ મને કદાચ કોઈક અંશે હજુ પણ એક મિથ લાગે છે, આપણે જ ક્રિએટ કરેલું. કારણ કે કેજીએફ અને પુષ્પા તો ચાલ્યા, પણ એની સાથે સાથે ભૂલ ભૂલૈયા પણ ચાલ્યું છે. આની સાથે સાથે હમણાં રોકી ઓર રાની જે રિસન્ટલી ફિલ્મ આવેલી લવ સ્ટોરી, ફેમિલી ડ્રામા, એ પણ સરસ ચાલી રહ્યું છે. એની પહેલાં સત્યપ્રેમ કી કથા કાર્તિક આર્યનનું કહેરા અડવાની સાથે એ પણ ફિલ્મ સારી વર્કઆઉટ થઈ બોક્સ ઓફિસ પર. એટલે સારું કન્ટેન્ટ એ પબ્લિક છે ને બહુ સ્માર્ટ છે, ટ્રેલર ઉપર નક્કી કરી નાખે છે કે મારા ફિલ્મ જોવાની છે કે નથી જોવાની, સિમ્પલ. અને એક વસ્તુ ડેફિનેટલી છે કે સ્પેશિયલી આફ્ટર ધ કોવિડ ઓડિયન્સને કોણ સ્ટાર છે નથી કોઈ ફરક જ નથી પડતો. ઓડિયન્સને સારું ટ્રેલર મળી ગયું ને તો દે આર ઓકે ટુ એક્સેપ્ટ ધ ન્યૂ હીરો. પુષ્પાની અંદર અલ્લુ અર્જુન માઇટ બી એ ન્યૂ હીરો ફોર ધ મેની ઓફ ધ ઓડિયન્સ બેઝડ ઇન ગુજરાત. જે લોકો ઇન્ડસ્ટ્રીના છે કે જે લોકો કદાચ સાઉથ ફિલ્મ્સ જોવે છે એ લોકોને કદાચ એ હીરોનો ફેસ થોડોક ફેમિલિયર હશે, પણ નોટ સો ફેમિલિયર લાઈક આમિર ખાન, અક્ષય કુમાર. આપણા જેવા જે એવિડ કન્ઝ્યુમર હોય કે દરેક ઇન્ડસ્ટ્રીનું કોન્ટેન્ટ જોતા હોય એ લોકોને જ ખ્યાલ, અલ્લુ અર્જુન ખબર હોય. હવે આટલું મોટું ફેન્ડમ ના હોવા છતાં પણ જો અગર ફિલ્મ બોક્સ ઓફિસ પર રેકોર્ડ તોડે તો દેટ મીન્સ ઇટ શોઝ કે પબ્લિક આને કન્ટેન્ટના લીધે એક્સેપ્ટ કરી છે, સ્ટારના લીધે એક્સેપ્ટ નથી કરી. રાઈટ. ફોર દેટ મેટર કંતારા. એટલે ઇવન આઈ થિંક તમે લવ સ્ટોરી કીધું ને, સીતારામમમાં પણ એવું હતું રાઈટ, કે બધા કહેતા હતા કે લવ સ્ટોરી થિયેટરમાં નહીં ચાલે, એન્ડ ધેન સારું સક્સેસફુલ રહી હતી. કરેક્ટ. સો આપણે ખાસી વાતો કરી અબાઉટ 3 એક્કા. તો કેવો રહ્યો આખો પ્રોડક્શનનો એક્સપિરિયન્સ વિથ થર્ડ પ્રોજેક્ટ રાઈટ, વિથ ધ સેમ ટીમ? સો ક્યાંથી આઈડિયા આવ્યો, જન્માષ્ટમીની રિલીઝ કેવી રીતે પ્લાન કરી કે હવે આ ચેલેન્જ ઉપર છે 3 એક્કાના, તો જન્માષ્ટમી રિલીઝ, વેરી સ્માર્ટ મૂવ. સો ટેલ મી અબાઉટ 3 એક્કા. શ્યોર. એઝ આઈ સેડ કે પહેલાં 2015માં ફિલ્મ બનાવી છેલ્લો દિવસ, એના 3 વર્ષ પછી બનાવી શું થયું, તો આઈ વોઝ પ્લાનિંગ ઇન 2019 કે આપણે 1-2 વર્ષમાં ઇન 2021 આપણે ફરીથી સેમ ટીમ સાથે આપણે આવીએ આફ્ટર 3 years. તો કારણ કે પબ્લિકને આનું એક્સેપ્ટન્સ છે જ, અને પબ્લિકને એક્સપેક્ટેશન હોય છે જ કે આ કોઈની ફિલ્મ હવે ફરી એક વખત આવે, બટ નોટ રેગ્યુલર બેઝિસ પર કે દર 6 મહિને 8 મહિને વર્ષે, પણ એટલીસ્ટ એક થોડા ગેપ પછી આ લોકો ફરીથી આવે. એટલે મેં કીધું એક ગેપ પછી આપણે 2021ની આસપાસ આપણે આવી શકીએ છીએ, બટ અનફોર્ચ્યુનેટલી 2020-21માં કોવિડ આવી ગયું, એટલે એ આખું ટાઈમ પીરિયડ સ્ટોપ થઈ ગયું. મીન વાઇલ 2019માં એક સ્ક્રિપ્ટ આવેલી, કોન્સેપ્ટ આવેલો ખાલી, કે જુગારમાં એક ફ્રેન્ડ્સ છે જેને પૈસાની જરૂર છે અને એ લોકો પૈસાના જુગાડ માટે જુગાર રમે છે અને એ લોકો ફસાય છે. ધીસ વન લાઇન ઇઝ માઇન્ડ બ્લોઈંગ. અને પ્લસ વેન ઇટ કમ્સ ટુ જન્માષ્ટમી ઓર પત્તા તો વી ઓલવેઝ કનેક્ટ કે આપણે ગુજરાતીમાં તો આ સાતમ આઠમ તો હોય જ, અને સ્પેશિયલી સૌરાષ્ટ્રમાં તો એટલું મોટું સેલિબ્રેશન હોય છે આનું
કે ઇફ યુ ગો ટુ સૌરાષ્ટ્ર 15 days બિફોર યુ ફીલ લાઈક ધ કર્ફ્યુ ઇન ધ સિટી. ક્યારે બધા ક્યાં ગયા એમ તો કે બધા ઘરમાં જ છે અંદર, બધા ટેબલ ચાલે છે. અત્યારે અલગ સિઝન છે. અલગ સિઝન છે, યસ કરેક્ટ. તો એ ખ્યાલ હતું કે આપણે જન્માષ્ટમીની આસપાસ આપણે રિલીઝ કરવું છે. સ્ક્રિપ્ટ રેડી થઈ ગયેલી અને આ ત્રણેય જન્મા ડેટ્સ બધાની મેનેજ કરતાં એવું ખ્યાલ આવી ગયેલો પહેલેથી કે ભાઈ આપણે કોઈ ઇમિડિયેટ ડેટ નથી જોતી. યુ નો લેટ્સ હેવ ધ કોમન ડેટ. ભાઈ તું ક્યારે 6 મહિના પછી અવેલેબલ છે, તું 8 મહિના પછી અવેલેબલ છે, તું 4 મહિના પછી અવેલેબલ છે. એક કામ કરે પડે તો 10 મહિના પછી આપણે શૂટ કરીએ, આવી આ ડેટ મારી. બધા કીધું ઓકે ડન. એટલે ફેબ્રુઆરી 2023ની ડેટ મેં બ્લોક કરી નાખેલી કે લાઈક વિલ સ્ટાર્ટ ધ 13 ફેબ્રુઆરી 2023 આપણે શૂટ સ્ટાર્ટ કરીશું અને માર્ચ એન્ડ સુધીમાં આપણે ફિલ્મ કમ્પ્લીટ કરીશું. બધા લોકો સાથે મેં 1 વર્ષ પહેલાં મેં ડેટ બ્લોક કરેલી હતી અને એવરીવન હેઝ અગ્રીડ. અને મીન વાઇલ લાસ્ટ યર ફક્ત મહિલાઓ માટે ફિલ્મ આવી ગયેલી. તો જ્યારે આવી ગઈ ત્યારે મને ખબર હતી કે મારી હવે નેક્સ્ટ ફિલ્મ આવશે 3 એકા નેક્સ્ટ જન્માષ્ટમી પર. તો મેં ફક્ત મહિલાઓ વખતે જ મેં ફોટોશૂટ એક બેઝિક કરાવ્યું આ લોકોનું અને એક ફિલ્મની અંદર મેં મૂકી દીધું વિથ ધ અનાઉન્સમેન્ટ કે નાઉ નેક્સ્ટ ઇઝ 3 એકા નેક્સ્ટ જન્માષ્ટમી. નેક્સ્ટ જન્માષ્ટમી ના નેક્સ્ટ જન્માષ્ટમી મેં લખી જ નાખ્યું, મેં ડિક્લેર જ કરી નાખ્યું લાસ્ટ યર. અમેઝિંગ. તો લાસ્ટ યર જ્યારે પણ ફિલ્મની અંદર જ મેં અટેચ જ કરી નાખેલું એવા ઇમેજ. એટલે વેન બિફોર ધ FMF સ્ટાર્ટ્સ people will see like the these three are coming back again in the next year probably. એટલે એક મેં ત્યારથી મને યાદ નથી ત્યારથી ફિગર આઉટ કરેલું હતું. અને ઇવન ફક્ત મહિલાઓની સક્સેસ પાર્ટી લોકો નવેમ્બરમાં રાખેલી 9th નવેમ્બરના. તો એ વખતે પણ અમુક ઓફિશિયલી મીડિયાની સામે પણ અમુક અનાઉન્સમેન્ટ કરેલું કે નાવ ધ ટીમ ઇઝ કમિંગ બેક એન્ડ યુ વિલ બી એબલ ટુ સી ધેમ ઇન જન્માષ્ટમી. એટલે આ પહેલેથી પ્લાન હતો આવો મારું. તમારું વિઝન જે છે કે તમારી ફોરસાઇટેડનેસ જે છે વેધર ઇટ ઇઝ ઇન અ પ્રોડક્શન ઓર વેધર ઇટ ઇઝ ઇન પ્રમોશન્સ, આઈ થિંક દેટ ઇઝ ધ રીઝન વાય યોર પ્રોજેક્ટ્સ હેવ બીન કમર્શિયલી એન્ડ ક્રિટિકલી સક્સેસફુલ. કેમ કે આટલું ટુ બી ઓનેસ્ટ આટલું કોઈ પ્લાન કરતું નથી. દેટ્સ અ રિયાલિટી ઓફ લાઈફ. યસ યસ યસ. સો પણ ટેલ મી સમથિંગ અબાઉટ ધ 3 એક્કા. 3 એકામાં મેઇન યુએસપી તો આ 3 જણની જ છે અગેન. અને ફિલ્મની સ્ક્રિપ્ટ નોટ બિકોઝ ઇટ ઇઝ માય ફિલ્મ બટ ફિલ્મની સ્ક્રિપ્ટ બહુ જ સરસ લખાયેલી છે. હેવિંગ ધ ટ્રીમેન્ડસ પ્રેશર. કારણ કે છેલ્લો દિવસ અને શું થયું પછી પબ્લિકની એક્સપેક્ટેશનને વી કાન્ટ મેચઅપ કરવાની છે. પ્રેશર વી કાન્ટ ગો રોંગ. એટલે એ પ્રેશર બહુ જ હતું કે એક સીન એક ડાયલોગ પણ વર્કઆઉટ ના થાય એ નહીં ચાલે. અમુક સેચ પર ફિલ્મ ડ્રેક થશે એ નહીં ચાલે. એટલે હેવિંગ ટ્રીમેન્ડસ પ્રેશર, કારણ કે લાસ્ટ 2 ફિલ્મો ઉપર જ ગયા છે. વી કાન્ટ ગો રોંગ. વી હેવ ટુ ગો હાઈ ઓનલી. સચિન એટ 99 જેવું. સચિન એટ 99 જેવું જવું એબ્સોલ્યુટલી. એટલે તમે જે પહેલા પોઈન્ટ કીધેલો કે એક પ્રેશરમાં હોય સક્સેસ પછી જે પ્રેશર હોય છે એ આ જ પ્રેશર હોય છે. અને એટલા જ માટે એ પ્રેશરને બ્રાઇટલી એક્ઝિક્યુટ કરવા માટે યુ નીડ અ ગુડ પ્લાનિંગ. અને પ્લાનિંગ મને કરવું બહુ જ ગમતું હોય છે. મને મેથેમેટિક્સ મને બહુ ગમે છે. એટલે પ્લાનિંગ સાથે સમીકરણો બધા પહેલેથી સેટ કરેલા હતા કે આ જ પ્રમાણે આપણે કરીશું. એટલે જ્યારે પહેલો દિવસ હતો શૂટનો એ વખતે મેં એ લોકોને કીધું કે આપણે 18મી ઓગસ્ટે ફિલ્મ રિલીઝ કરીશું. 99% 18 ઓગસ્ટ, કદાચ 1% આપણે 25th ઓગસ્ટ પર આપણે શિફ્ટ થઈ શકીએ છીએ. બટ એઝ ઓફ નાઉ 18th ઓગસ્ટ. સો યુ ઓલ પ્લીઝ કીપ યોર ઓગસ્ટ મંથ ફ્રી ફોર ધ પ્રમોશન્સ. એટલે આ વસ્તુ મેં ફેબ્રુઆરીમાં કહી જ રાખેલી હતી. અને પ્લાનિંગ હોય તો એક સારું નહીં, બધા માટે બેટર હોય. યુ નો આજે યશ, મલ્હાર, મિત્ર બધા લોકોને ખબર હોય કે મારે ઓગસ્ટમાં ફ્રી રહેવાનું છે. પ્રમોશન ઇટ ઇઝ ગુડ ફોર ધેમ. લાસ્ટ મોમેન્ટ ઉપર રૂમ વગર કહેવા બેસીસ નહીં. લોકો કોઈ કમિટમેન્ટ કરેલા છે, અનનેસેસરી ખોટા ક્લેશિસ થાય કે કોઈકનું શૂટ ચાલે છે, કોઈકની ફિલ્મનું બીજું કોઈ પ્રમોશન ચાલે છે કે બીજા કોઈની ફિલ્મ સાથે રિલીઝ થઈ ગઈ. એટલે એના કરતાં ઇટ ઇઝ ઓલવેઝ ગુડ ફોર ધ પીપલ ઇફ આઈ એમ ક્લિયર. યુ નો માય સરાઉન્ડેડ આર સેફ. મારી જોડે જેટલા પણ લોકો એસોસિએટ છે દે આર હેપી કે વૈશલ ઇઝ ક્લિયર વોટ વૈશલ વોન્ટ્સ. તો એ મને બહુ ગમતું હોય છે કે દેટ મેક્સ લાઈફ ઇઝી ફોર એવરીવન. એટલે એક પોઈન્ટ હું આપણે આગળ ડિસ્કસ કરવાનો ભૂલી ગયો, મને અત્યારે યાદ આવ્યો કે આઈ એમ અ હ્યુજ એડવોકેટ કે ભાઈ તમારી ક્રિએટિવ સાઈડ એક છે પણ તમારી કમર્શિયલ સાઈડ ભૂલાય નહીં.
અને આપણી ફિલ્ડમાં કે કોઈ બી ક્રિએટિવ ફિલ્ડની અંદર આ ઇશ્યુ બહુ આવી જતો હોય છે કે એક આઈડિયલિસ્ટિક સિનારીઓને ચેઝ કરીએ અને કમર્શિયલ આસ્પેક્ટ જ નિગ્લેક્ટ થઈ જતો હોય છે. તો તમારે કોઈને કંઈક સજેસ્ટ કરવું હોય કે કોઈને કંઈ એડવાઇસ કરવી હોય તો હાઉ ડુ યુ વોટ વિલ યુ રેકમેન્ડ કે આ બે વસ્તુ બેલેન્સ કેવી રીતે કરવી? આ બે વસ્તુમાં એવું છે કે એકબીજા ઉપર ભરોસો મૂકવો જ પડશે. સ્પેશિયલી આર્ટ ફિલ્મ, સ્પેશિયલી એટલે આર્ટ ફિલ્ડ, ક્રિએટિવ ફિલ્ડ, એઝ યુ સેડ કે ક્રિએટિવ ફિલ્ડમાં ઘણી વખત આપણે કમર્શિયલ એસ્પેક્ટ્સ આપણે ભૂલી જતા હોઈએ છીએ. આપણી ફિલ્ડ એક એવી છે કે જેમાં જે બંને પેરેલલ ચાલે છે. જો અગર કમર્શિયલ હલ્યું તો ક્રિએટિવિટી પણ હલી ગઈ, અને જો અગર ક્રિએટિવિટી હલી ગઈ તો કમર્શિયલ પણ હલી ગયું. રાઈટ? તો આ પેરેલલ ચાલી રહ્યું છે. ઇટ ઇઝ ધ પેરેલલ થિંગ દેટ વી નીડ ટુ લુક એટ. અગર રાઈટ ફાઇનાન્સ છે પણ કન્ટેન્ટ સારું ના બનાવ્યું તો શું? કન્ટેન્ટ સારું છે પણ એને બનાવવા માટે પૈસા જ નથી તો શું? એટલે આ બંને પેરેલલ વસ્તુ છે અને બંને જગ્યાએ એકબીજાની પેલું રિસ્પેક્ટ રાખવી જ પડશે. બંને જણાએ ફ્લેક્સિબલ થઈ, ઓપન થઈ અને એકબીજાને પોઈન્ટ ઓફ વ્યૂ સમજવા જ પડશે. ઇટ વિલ ટેક ટાઈમ ટુ બી ઓન ધ સેમ પેજ. બટ એ કદાચ ફ્રસ્ટ્રેશનવાળી થોડીક જર્ની છે કે યાર આઈ કેન સી what I'm making, I'm sure people will love it. Boss agreed. But how many people will watch the film? If 10 people out of 100 will appreciate a film, is not recovering the film money. એટલે we need to change the subject. એ થોડુંક ફ્રસ્ટ્રેશન વાળી સિચ્યુએશન છે. અને એ જે વન ટાઈમ વન્ડર વાળી સિચ્યુએશન છે ને એનાથી બહાર નીકળીને થોડું લોંગ ટર્મ કરવા જેવું છે કે જો અત્યારે કમર્શિયલ વાયબિલિટી થશે ને તો તમે બે પ્રોજેક્ટ જાતે એવા કરી શકશો કે એમાં તમારા બધા ક્રિએટિવ અને ઘણી વખત આપણે પછી એક સ્ટેજ ઉપર આપણે આવી જઈએ કે જ્યાં આપણે જો અગર ક્રિએટિવને અગર આપણું ચેસ કરવું હોય અને આમાં આપણને ખબર છે કે હું થોડુંક પ્લસ માઇનસ થઈશ તો આઈ એમ ઓકે. રાઈટ. that will not impact on my life or my surrounding, my family, my friends, my colleagues. એ લોકોને ઇમ્પેક્ટ નહીં આવે. એ એક મુમેન્ટ આવે ત્યારે ઓકે, ત્યારે તમે કરો ને એક્સપેરિમેન્ટ્સ, નો પ્રોબ્લેમ. મેક સેન્સ. પણ આ બંને વસ્તુ દરેક લોકો ધ્યાનમાં રાખવાની જરૂર છે કે આ પેરેલલ જ છે, એક સિક્કાની બે બાજુ છે. એક સાઈડ કમર્શિયલ છે ને બીજી બાજુ ક્રિએટિવ છે. બંનેને સાથે લઈને જ ચાલવું પડશે. પ્રોપર બ્રેન સ્ટોર્મિંગ ઇઝ એબ્સોલ્યુટલી રિક્વાયર્ડ બિકોઝ ધીસ ફિલ્ડ ઇઝ સચ કે જેમાં બંને વસ્તુનું ધ્યાન રાખવું પડશે. કોઈ એક પર તમે લીલાએ નહીં કરી શકો. સો ઓડિયન્સ તરીકે અમે 3 એક્કામાંથી શું એક્સપેક્ટ કરીએ? ફન એન્ટરટેનમેન્ટ. એટલે મને છે ને ફિલ્મમાં ઓલવેઝ એવું ગમે કે એન્ટરટેનમેન્ટ 100% હોવું જ જોઈએ અને એક અંડરલાઇંગ મેસેજ રમતા રમતા લાઇટ હાર્ટેડ આપી દઈએ તો બહુ મજા આવે. મને રાજકુમાર હીરાની સિનેમા બહુ જ ગમે છે. એટલે એન્ટરટેનમેન્ટની સાથે જો અગર એક અંડરલાઇનમાં અગર મેસેજ કહી શકાતો હોય તો કેમ નહીં. એટલે ધ 3 Ekka સમવોર લાઈક દેટ કે અમુક એ અચીવ કરવાનો ટ્રાય કર્યો છે કે ફૂલ ઓન એન્ટરટેનમેન્ટ વિથ અંડરલાઇન મેસેજ ફેન્ટાસ્ટિક ઓડિયન્સ. સો સ્પીકિંગ ઓફ ધ ક્રિએટિવ સાઇડ એન્ડ ધ કમર્શિયલ સાઇડ, wish you a lot of thank you so much success for Ekka and all the upcoming projects. Thank you so much. And I just wish and hope that you keep producing and you keep taking the industry to the next level. I would thank every you. single project. Thank you so much for your time. Thank you so much for doing this. It was a great lovely meeting you and a great chat. Thank you. Thank you. Hello everyone. If you like the content and if you like the debate with Parth Bhai, please do like, share and subscribe our channel, Talk of the Town, mentioned here.